WEDEX થોડો અવાજ ઓછો, અવાજ ઓછો, અવાજ થોડો અવાજ ઓછો આવે છે સર થોડો. આવે છે આવે તો છે પણ ઓછો આવે છે. આવે છે અવાજ? હા ચાલુ કરો. હા કરો. સ્ક્રીન દેખાય છે તમારા મોબાઈલ પર? હા દેખાય છે. દેખાય છે ને? હા કમ્પ્લીટ. હેલો, અવાજ આવે મારો? દેખાય છે કમ્પ્લીટ. હા હા હેલો. હા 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 દેખાય છે સર. માની લેજો, અને અહીંયા સંજ્ઞા જે દેખાય છે તમને, પહેલો પાઠ, પ્રથમ પાઠ, એ સંજ્ઞાનો અર્થ સંજ્ઞા પ્રકરણ નથી. પહેલી વાત તો સંજ્ઞાનો અર્થ થાય છે, બીજા બે સામાન્ય આખું શબ્દ તમને આપું છું. સંજ્ઞા એટલે નામ, નામ એટલે પ્રાતિપદિક. આ ત્રણ શબ્દો છે અને એ ત્રણ માંથી સંજ્ઞાનો સંસ્કૃતમાં અર્થ થશે પ્રાતિપદિક. નામ, સંજ્ઞા, પ્રાતિપદિક આ ત્રણ અર્થો છે. પ્રાતિપદિક કહેવા જઈશું તો પ્રાતિપદિક ની વ્યાખ્યા આગળ આવશે. સંસ્કૃત નામ એટલે નામ, સંજ્ઞા એટલે નામકરણ. આ જે સંજ્ઞા છે એ અષ્ટાધ્યાયી વ્યાકરણ શાસ્ત્રની અંદર પાણિનિએ કેટલી સંજ્ઞાઓ, કેટલા નામો વાપર્યા છે, નામો પાડ્યા છે, સંજ્ઞાકરણ કર્યું છે તેની વાત છે. તો એ સંજ્ઞાઓ જેમ કે 14 મહેશ્વર સૂત્રો છે,
તો એ 14 મહેશ્વર સૂત્રોમાં વર્ણ સમામનાય વર્ણનો સમૂહ છે. ત્યાર પછી આગળ જોઈશું તો પ્રત્યાહાર એ પણ એક સંજ્ઞા છે, નામકરણ. પછી ઈત એ પણ સંજ્ઞા, નામકરણ. તો એ રીતે આ સંજ્ઞા જે છે તો કેટલી સંજ્ઞાઓનું નામકરણ કર્યું છે એ નામકરણ માટે પહેલા સંજ્ઞા બતાવી દે છે. હવે એ સંજ્ઞામાં સૌથી પહેલા પાણી જે 4000 સૂત્રો છે સંજ્ઞાઓમાં એટલે કે નામકરણમાં સૌથી પહેલા આમ તો અષ્ટાધ્યાયી 5 પાઠમાં વિભાજિત છે, એટલે કે ધાતુ પાઠ, ગણ પાઠ, સમાધિ પાઠ, લિંગાનુસાર. આ 5 મળીને એક વ્યાકરણ ગણે છે, એટલે પંચાંગ વ્યાકરણ અથવા તો વ્યાકરણ પંચાંગ તરીકે ઓળખાય છે. આ વ્યાકરણ પંચાંગ બરાબર એક જ થશે અને એમાં કેટલીક સંજ્ઞાઓ એટલે કે નામકરણ આપી દીધું. હવે એ નામકરણમાં ધારો કે સર હો હેલો હે સર, પેલી જોઈન આવી ગયું છે, જો તમે કરી શકો તો. રક્ષાને જોઈન આવી ગયું છે, કરી શકો તો. સર કરી શકું, પાછું બહાર નીકળી જઈને કરી લઉં. કોણ છે? હવે થશે, હવે થશે. તમારો અવાજ બહુ જ ઓછો આવે છે. ઓછો આવે છે. આવી જશે, આવી ગઈ. થોડોક અવાજ વધારે આવતો સર. કરું કરું આવી રક્ષા. રક્ષા રક્ષા. હા સર. આપણે જોઈ રહ્યા હતા સંજ્ઞા યાની નામકરણ, કેટલાક શબ્દોનો પ્રયોગ કર્યો છે જેને આપણે સંજ્ઞા કહીએ છીએ અને એ સંજ્ઞા આખા વ્યાકરણમાં કામ આવશે. એમાં વર્ણ એ પણ એક સંજ્ઞા છે અથવા અક્ષર એ પણ એક સંજ્ઞા છે. હવે આ વર્ણ અથવા અક્ષર ના મુખ્ય બે ભાગ છે, એક સ્વર અને એક વ્યંજન. સ્વરને આપણે પ્રત્યાહારની ભાષામાં કહીશું તો અચ કહીશું અને વ્યંજનને પ્રત્યાહારની ભાષામાં કહીશું તો હલ. તો આ અચ અને હલ જ્યાં જ્યાં સ્વરોનો ઉપયોગ આવશે બધાનો, 9નો, તો અચ કહેવાશે અને જ્યાં જ્યાં વ્યંજન 33 એ 33 વ્યંજનનો ઉપયોગ આવશે ત્યાં હલ કહેવાશે. તો અચ અને હલ બરાબર સ્વર અને વ્યંજન. પછી સ્વરની વ્યાખ્યા અપાય છે, સ્વયં રાજંતે ઇતિ સ્વરાહ. સ્વયં રાજંતે સ્વતંત્ર છે, રાજ કરે છે, રાજંતે ઇતિ સ્વરાહ. એમને બીજા કોઈની જરૂર પડતી નથી. જેમ કે અ બોલીએ અને ક બોલીએ, જ્યારે ક બોલવા જઈએ ત્યારે કમાં અની જરૂર પડે છે,
પણ અમાં કની જરૂર નહીં પડતી, એ બીજા કોઈની જરૂર નહીં પડતી, સ્વતંત્ર છે. એટલે સ્વયં રાજંતે ઇતિ સ્વરહ. તો આ રીતે નવે નવ સ્વરોમાં, સ્વરો આપણે તો 14 સુધી દઈ જઈએ છીએ, પણ અહીંયા દીર્ઘ ભેદો પાડ્યા નથી. કેમ નથી પાડ્યા? તો એક સ્વરના 18 ભેદ પડે છે અને મુખ્ય 3 પડે છે. પરિણામે દીર્ઘ ભેદ પાડ્યા નથી. એટલે રસ્વ દીર્ઘ અને પ્લુત, વેદમાં પ્લુત આવે છે, જેને 3 નંબર આપણે આપીએ છીએ, અને 3 થી ગમે એટલા સ્વરો વધે પણ એને 3 માં આપણે સમાવીએ છીએ. એટલે અહીંયા દીર્ઘ ભેદ પાડ્યા નથી. પછી આ 9 સ્વરો એટલે કે એના દીર્ઘ ભેદો પાડ્યા નથી. પછી આપણે સૂત્રાત્મક શૈલીમાં આગળ જોઈશું, 4 સૂત્રોમાં માહેશ્વર સૂત્રો આવશે, એમાં સ્વરો છે તે. પછી વ્યંજન, એની વ્યાખ્યા આપી છે, અન્વક ભવતી વ્યંજનમ, આવી વ્યાખ્યા છે. તમે સ્ક્રીન પર દેખાશે, અને સ્ક્રીન પર મોબાઈલમાં ન દેખાય તો મોબાઈલની સ્ક્રીનને તમે મોટી કરી શકશો તમારા હાથથી ખેંચીને, તો દેખાશે મોટું. તો વ્યંજન, તો અન્વક ભવતી વ્યંજનમ આવી વ્યાખ્યા આપી છે. એટલે અનુઅક, એમાં સ્વરોને અંદરના મૂકવાના છે તો જ એ બોલી શકાશે, બાકી બોલી શકાશે નહીં. એટલા માટે અન્વક ભવતી વ્યંજનમ એવું કહ્યું છે. એટલે કે સ્વતંત્ર રીતે એનું ઉચ્ચારણ થતું નથી, એમાં સ્વરોનું અંજન કરવું પડે છે, ત્યારે એ બોલી શકાશે. પછી આ વર્ણ માતૃકા છોડીએ, એ આગળ આવશે એટલા માટે છોડીએ છીએ અહીંયા. પણ આ વર્ણ માતૃકા જે છે અને ઉચ્ચારણ સ્થાન પણ આગળ આવશે, સૂત્રાત્મક શૈલીમાં આવશે, એટલે અહીંયા છોડીએ છીએ. હવે અહીંયા ક ખ ગ ઘ અંગ દેખાય છે તમને, જે ક વર્ગ છે, અને એ ક વર્ગને શોર્ટમાં કહેવું હોય, ટૂંકમાં કહેવું હોય તો એકલા કુ કહી દઈએ તો એમાં 5 વર્ણનો સમાવેશ થાય છે. કુ કહેવાથી, કુ એટલે ક વર્ગ, ક વર્ગ એટલે 5 વર્ણો, ક ખ ગ ઘ અંગ, અને એ કંઠ્ય વર્ણો છે. પછી આગળ કહીશું, ઉચ્ચારણ સ્થાનના સૂત્રો આવશે ત્યારે. પછી ચ વર્ગ એટલે ચ વર્ગને માત્ર ચૂ કહી દઈએ, અને ચૂ કહેવાથી આગળના સૂત્રોમાં જ્યાં જ્યાં જરૂર પડશે પાંચે પાંચની ચ વર્ગના, તો માત્ર ત્યાં ચૂનો જ ઉપયોગ કરેલો હશે. અને ક વર્ણોની પાંચે પાંચની જ્યારે જરૂર પડશે તો ત્યાં કુ વર્ણનો જ ઉપયોગ કરેલો હશે સૂત્રાત્મક શૈલીમાં, એ ધ્યાન રાખવું. એ રીતે ક વર્ગ માટે ટૂક, માટે તુ, પ વર્ગ માટે પુ. હવે આ જે કુચુટુતુ પુ જે છે, એ લખાય કુચુટુતુકમાં તો ઉપર ચંદ્રબિંદી આવશે, ઉપર ચંદ્રબિંદી આવશે, અને ચંદ્રબિંદી આવશે એટલે અનુનાસિક થઈ જશે. મુખ નાસિકા વચનો અનુનાસિક, એટલે કે મુખ અને નાસિકાથી બોલાશે. છેલ્લા વર્ણો જે પાંચમા વર્ણો છે, અંગ્યણનમ, એ પોતપોતાના કંઠ તાલુ મૂર્ધા દંત ઓષ્ઠ તો છે જ સ્વતંત્ર, પણ એની સાથે નાક પણ જોડાયેલું છે. જેમ કે અંગ છે, ક ખ ગ ઘ અંગ, છેલ્લો 5મો વર્ણ, એ કંઠે તો છે પણ સાથે સાથે નાક પણ છે. એટલે મુખ નાસિકા વચનો અનુનાસિક, આ બે રીતે ભૂમિકા ભજવે છે. આગળ પછી વિશેષ વધારે સ્પષ્ટતા કરીશું. તો કુચુટુ તુપુ, એમાં ચંદ્રબિંદી લાગે છે દરેકમાં લખતી વખતે, અને ચંદ્રબિંદી લાગવાથી એક સૂત્ર આવશે, ઈત સંજ્ઞાનું, ઉપદેશે અચ અનુનાસિક ઈત આવશે. ત્યારે કમાં રહેલો કુ જે છે, એમાં ઉ જે છે, એટલે કે દરેકમાં કુચુટુ તુપુ પાંચે પાંચમાં, એ ઉપદેશ અવસ્થામાં છે. ઉપદેશ અવસ્થા એટલે શું, એ પણ આગળ પાછળ ભણીશું. આદ્ય ઉચ્ચારણ, ત્રણેય મુનિઓ જે કહ્યું છે, પાણીની, કાત્યાયન અને પતંજલિ, એ આદ્ય ઉચ્ચારણ છે, અને એને આપણે ઉપદેશ અવસ્થા કહીશું. તો અહીંયા કુચુટુ તુપુમાં ચંદ્રબિંદી આવશે, અને ઉપદેશ અવસ્થા અને સ્વર છે, એટલે ઉપદેશે અચ અનુનાસિક ઈત, એની ઈત સંજ્ઞા થઈ જશે. અને આ કુચુટુ તુપુ એટલે કે 25 વર્ણો જે છે, એ 25 વર્ણોને ઉદિત કહીશું, ઉદિત વર્ણો કહીશું. પરીક્ષામાં ઘણીવાર નેટ સેટમાં પૂછાય કે ઉદિત કેમ કહેવામાં આવે, જે કંઈ, તો એમાં જે ઉ છે એની ઈત સંજ્ઞા થાય છે. ઈત એટલે તસ્ય લોપઃ, અદર્શનમ લોપઃ, એ પછી આગળ જોઈશું ઈત સંજ્ઞા. એટલે
એમાં ઉની ઈત થવાને કારણે ઉદિત કહેવાય છે. બધામાં પાંચે પાંચ પુચુટુતુમાં બધા ઉની ઈત સંજ્ઞા થઈ જાય છે એટલે ઉદિત 25 વર્ણ ઉદિત કહેવાય છે. 25 વર્ણનું એક નામ આપવું હોય તો એને ઉદિત વર્ણ કહેવાય. ઉદિત વર્ણ એટલે 25 વર્ણ એટલે કે સ્પર્શ વર્ણ કથી મ સુધીના, કથી મ સુધીના. વિગતે આગળ પાછા આવશે જ. અત્યારે આપણે નામકરણ કરી રહ્યા છે દરેકના. હવે દરેકના નામકરણમાં આ વર્ણોની ગોઠવણી જે છે એ બિલકુલ વૈજ્ઞાનિક ઢબે છે, ચોક્કસ પદ્ધતિથી છે. જેમ કે ક બોલીએ અને પછી તરત ખ આવે છે, કેમ ગ નહીં આવ્યો? તો એનું કારણ એ છે કે ક બોલ્યા પછી જ્યારે ક વર્ણ બોલીએ અને પછી જ્યારે ખ બોલવા જઈએ ત્યારે કનો જ વધારે ભાર પડતો, વધારે ભાર, વધારે શ્વાસ આપીએ, વધારે ભાર આપીએ હવાને, ત્યારે એ ખ બોલાય છે. એટલે કનું મોટું ઉચ્ચારણ ખ થઈ જાય છે. પછી ગ અને ગનું મોટું ઉચ્ચારણ ઘ, એ રીતે ગોઠવણી કરેલી છે. એટલે આ રીતે ક્રમ બેસાડ્યો છે. હવે આ વર્ગ અને વર્ગાક્ષર એટલે કે પાંચ પાંચ નો વર્ગ બનાવ્યો. એમાં પહેલા પહેલા વર્ણનું નામ આવ્યું, વર્ગનું નામ આપ્યું, એ પણ એક સંજ્ઞા થઈ. જેમ કે ક વર્ગ, ચ વર્ગ, ટ વર્ગ, ટ વર્ગ અને પ વર્ગ. એટલે એક એક વર્ણ પહેલો પહેલા વર્ણના નામે વર્ગ બનાવી દીધો અને એના પાંચ વર્ણો દરેકના, જેમ કે ક ખ ગ ઘ અંગ. તો હવે અંગ સુધી પહોંચતા આપણે જે તે વર્ગનો કયા નંબરનો વર્ણ છે એ પણ ધ્યાન રાખવું પડશે. જેમ કે અંગ છે તો ક વર્ગનો પાંચમો વર્ણ, ઘ છે તો ક વર્ગનો ચોથો વર્ણ, ગ છે તો ક વર્ગનો ત્રીજો વર્ણ, ખ છે તો ક વર્ગનો બીજો વર્ણ અને ક છે તો ક વર્ગનો પહેલો વર્ણ. આવી રીતે બધા પાંચે પાંચના પાંચમા, ચોથો, ત્રીજો, બીજો અને પહેલો વર્ણ ક્રમશઃ આ રીતે ધ્યાનમાં રાખવું પડશે. એ જ આગળ સૂત્રોમાં કામ આવશે. એટલે દરેકના આ રીતે વર્ગના નામ આપી દીધા એટલે કે એ પણ સંજ્ઞાકરણ કરી દીધું. આપણું જે સંજ્ઞા ચાલી રહ્યું છે એટલે આમાં પણ આ રીતે સંજ્ઞાકરણ થઈ ગયું. ક વર્ગ એ પણ સંજ્ઞાકરણ નામ, ચ વર્ગ એ પણ સંજ્ઞા નામકરણ થઈ ગયું. આ રીતે પાંચે પાંચ વર્ગના નામ આપી દીધા અને એક એક વર્ગ બરાબર પાંચ પાંચ વર્ણો એમાં આવશે અને એ પાંચે વર્ણોમાં પાંચ નંબરનો, ચોથા નંબરનો, ત્રીજા નંબરનો, બીજા નંબરનો અને પહેલા નંબરનો. ગણતરી હંમેશા પાછળથી ચાલશે અને પછી એકી તરફ આવશે. અચ્છા, મેં તમને જે કહ્યું હતું એ હવે તમને દેખાશે. ઉદિત કોને કહેવાય? ઉદિત કોને કહેવાય? તો કુચુટુ તુપુ એ તે ઉદિત, યાની આ પાંચ, પાંચ બરાબર 25 છે. હું પાંચું પાંચું 25, કારણ કે એક વર્ગમાં પાંચ પાંચ છે એટલે એ 25 એ ઉદિત વર્ણો કહેવાય છે. પણ ઉદિત કેમ કહેવાયો? તો એમાં જે ઉ છે એ ઉની ઈત સંજ્ઞા થાય છે. ઈત સંજ્ઞા એટલે લોપ કરવાનું છે તેને. તસ્ય લોપ અદર્શન લોપ. ઈત સંજ્ઞાના આઠ સૂત્રો છે એ પછી પણ આવશે અને ઘણા બધાને ખ્યાલ પણ છે. ન ખ્યાલ હોય એ અરસ પરસ પાસે ચર્ચા કરી લેજો જેને અને પૂછી લેજો તમને એકબીજાને, તો એ ઈત સંજ્ઞા કેવી રીતે થાય છે, એની લોપ કેવી રીતે થાય છે. તો આ રીતે ઉદિત વર્ણો છે 25. હવે થોડાક નામકરણ બીજા પણ છે એટલે કે સંજ્ઞાકરણ, આપણું આખું સંજ્ઞાકરણ જ ચાલવાનું છે આ આખા પ્રકરણમાં. તો સ્પર્શ વર્ણો જે 25 વર્ણોનું બીજું નામ છે સૂત્રાત્મક શૈલીમાં, કાદયો માવશાનાહા સ્પર્શાહા, બધા બહુવચનમાં રૂપો છે. સ્પર્શાહા સ્પર્શનું બહુવચન, સ્પર્શાહા એટલે સ્પર્શ વર્ણો, સ્પર્શ વર્ણો કહીએ છીએ. સ્પર્શ એટલે શું પાછું? એટલે કે જ્યારે બોલતી વખતે જીભ જુદી જુદી જગ્યાએ સ્પર્શ થાય છે, આઠ જગ્યાએ અથવા તો મુખ્ય પાંચ જગ્યાએ સ્પર્શ થશે જીભનો. જેમ કે કેટલાક વર્ણ કંઠમાંથી હવાનો સ્પર્શ, કંઠમાંથી દાંત, જીભ દાંતે અડશે, જીભ તાળવે અડશે, જીભ મૂર્ધાએ અડશે, જીભ હોઠે અડશે કે માત્ર હોઠથી, જીભ હોઠે નહીં અડે પણ માત્ર હોઠથી. કેટલાક વર્ણોને બે બે સાથે
તો આ રીતે સ્પર્શ થાય છે જીભનો. અચ્છા, તો કાદય એવું છે, કાદય, કા આદય, કા વગેરે, ક વગેરે, ક આદિ, ક આદય એવું છે, કાદય બરાબર. ક આદિ એટલે કે ક વગેરે, અને ક્યાં સુધી પહોંચે? તો કે માં અવસાના, અવસાન એટલે અંતિમ, અવસાન, વિરામ પણ શબ્દ આવશે પાછળ આગળ. તો કાદય, કાદયો, માં અવસાના એટલે કે મ અવસાન સુધી, સ્પર્શ એટલે કે 25 સ્પર્શ વ્યંજનો છે, ક થી મ સુધી સ્પર્શ વ્યંજનો છે. પછી આ સ્પર્શ એ પણ સંજ્ઞા નામકરણ છે, એ પણ સંજ્ઞા નામકરણ છે. ત્યાર પછી અંતઃસ્થ વર અને વ્યંજનની વચ્ચે આવતા ચાર વર્ણો, જેનું બીજું નામ સૂત્રાત્મક શૈલીમાં પ્રત્યાહારની ભાષામાં યણો અંતઃસ્થ એ વ્યાખ્યા આપી છે. સૂત્રાત્મક શૈલીમાં યણો અંતઃસ્થ એ વ્યાખ્યા આપી છે, પણ એમાં આપણે એટલું જ યાદ રાખવાનું છે કે એકલું યણ ચારને એક સાથે બોલવું હોય તો યણ કહી દઈએ, અને યણ એટલે પ્રત્યાહાર છે, યણ એટલે પ્રત્યાહાર. હવે ય ક્યાં આવે છે પ્રત્યાહારમાં? તો હય વરઠ પાંચમું સૂત્ર છે, પાછળ પાછળ આવે છે એ વખતે જોઈશું. એમાં હય વરઠમાં હને બાદ કરીને ય આવે છે, અને છઠ્ઠું સૂત્ર લણ આવે છે, તો એમાંનો લ એટલે, અને લ પછી અણ આવે છે, એ અણ ઈત સંજ્ઞા વાળો છે એટલે યણ થાય છે. એટલે હવે જ્યાં જ્યાં યણ આવશે ત્યાં સમજવું કે યર લવ, અને યર લવ એટલે શું? તો કે યણ. એટલે આ શોર્ટકટમાં પ્રત્યાહારમાં યાદ રાખવું, કારણ કે હવે જ્યાં જ્યાં યર લવનો ઉપયોગ કરવાનો થશે તો ત્યાં યણ જ કહી દેશે, અને યણ એટલે સમજી જવાનું કે અંતસ્થ વર્ણ અથવા તો યર લવ. ઈ કોઈ યણ ચી પહેલું જ યણ સંધિમાં આવશે એ તે વખતે જોઈશું. એટલે અંતસ્થ નામ એ પણ સંજ્ઞાકરણ થઈ ગયું, યણ પણ સંજ્ઞાકરણ થઈ ગયું એટલે કે પ્રત્યાહાર થઈ ગયો, અને એનું સૂત્રાત્મક શૈલીમાં એની વ્યાખ્યા કરીએ તો યણો અંતસ્થાહ, એને અંતસ્થ વર્ણો. પણ અંતસ્થ એટલે શું? તો કે સ્વર એટલે કે અચ, અને વ્યંજન એટલે કે હલ, એ બેની વચ્ચે અંતસ્થ છે, પરિણામે બેની વચ્ચે આવતા હોવાને કારણે અંતસ્થ કહીએ છીએ. આ ચાર છે યરલવ. અચ્છા, પછી ઉષ્મ એ પણ સંજ્ઞાકરણ છે, ઉષ્મ એ પણ સંજ્ઞાકરણ છે. ઉષ્મમાં એટલે ઉષ્મનો અર્થ થાય છે ગરમ, ગરમ ઉષ્મ. આપણે જ્યારે આ વર્ણ બોલીએ છીએ, કયા વર્ણ? તો કે એનું નામ પ્રત્યાહારની ભાષામાં કહીએ તો સલ, સલ એટલે કે 13મું સૂત્ર છે સ સ સર, અને 14મું સૂત્ર છે હલ. એટલે 14મા સૂત્રનો લ ઈત સંજ્ઞા વાળો, અને 13મા સૂત્રનો પહેલો સ, એટલે પ્રત્યાહાર બન્યો સલ. આ સલ બરાબર ઉષ્માણ એટલે કે ઉષ્મવર્ણો. હવે ઉષ્મવર્ણો કેમ કહીએ છીએ? તો કે જ્યારે આ ચાર સ તાલવ્ય, સ મૂર્ધન્ય, સ દંત્ય, હવે હું જ્યારે સ તાલવ્ય કહું ને તો તાળવે જીભ જશે, પણ હવે તાળવું ક્યાં આવ્યું મોઢામાં એ મહત્વનું છે. તો તાળવું જે છે એ દાંતને મૂળિયામાં, દાંત પૂરા થાય અને જે ભાગ આવ્યો એ તાળવું છે, અને ત્યાં જીભ અડશે. આ પહેલા સનું ત્યાં જીભ અડશે સ માટે. અને બીજો સ છે ષટકોણ જેને કહીએ છીએ, એ મૂર્ધા એટલે એનાથી ઉપરનો ભાગ, તાળવાથી ઉપરનો ભાગ, એટલે દાંતની નીચે મૂળિયાથી થોડા ઉપર જઈએ તો એ મૂર્ધા છે, એટલે એ સ જીભ ત્યાં જશે. અને પછી સજ સસલાનો સ જે છે એમાં જીભ જે છે આપણે દાંતને અથડાવી જોઈએ, દાંતને, તો એ સસલાનો સ અથવા દંત્ય સ, દંત્ય સ. અને હ એ કંઠ છે, કંઠ છે, ખ ગ ઘ અંગ જે છે એ કંઠ છે, એ રીતે હ પણ કંઠ છે. અકુહ વિસર્જન આ નામ કંઠ સૂત્ર આગળ આવશે. તો આ ચાર જે છે બોલીએ, જ્યારે બોલીએ ત્યારે આપણા મુખમાંથી ગરમ શ્વાસ બહાર નીકળે છે, પરિણામે એને ઉષ્માક્ષર કહેવામાં આવે છે. ઉષ્મ એટલે ગરમ. સ સ સ અને હ બોલીએ એટલે આપણા મુખમાંથી હવા જે છે એ ગરમ ગરમ બહાર આવશે, કારણ કે થોડોક બહાર પડે છે. આ રીતે ઉષ્માક્ષર કહીએ છીએ.
નામકરણ એટલે કે સંજ્ઞાકરણ પડે. ત્યાર પછી આવે છે અયોગવા. અયોગવા અયોગવા 14 માહેશ્વર સૂત્રોમાં જેનો સમાવેશ નથી થયો, સમાવેશ નથી થયો પણ છતાં પ્રયોગ કરવાનો છે એને અયોગવા કહેવામાં આવે છે. સાથે સાથે એવા 8 વર્ણો રહી જાય છે જેને અયોગવા કહેવાય છે. કયા અયોગવા છે એ આપણે પછી જોઈએ છે. આમાં અનુસ્વાર એક તો, પછી વિસર્ગ, જિહ્વામૂલ્ય અને ઉપદમાનીય, આમાં 4 જ દેખાય છે, 4 જ દેખાય છે અયોગવામાં. પણ એમાં પાછું વિભાજન થશે એટલે અત્યારે હાલ 4 જ રાખીએ છીએ. અનુસ્વાર માથે મીંડું, વિસર્ગ 2 ગોળ ગોળ ટપકા, જિહ્વામૂલ્ય, જિહ્વામૂલ્ય જીભના મૂળમાંથી બોલાય છે એવું કહીએ છીએ એટલે એમાં અર્ધ વિસર્ગ આવું થશે બંનેમાં, ઉપદમાનીયમાં પણ. પણ જિહ્વામૂલ્ય અને ઉપદમાનીયમાં કેવી રીતે જુદું પડે છે આપણે પછી જોઈએ છીએ, પાછા આવે છે ઓલરેડી. તો અત્યારે તો માત્ર નામકરણ કરીએ છીએ. આ 4ને અયોગવા કહીએ છીએ, જે માહેશ્વર સૂત્રોમાં નથી છતાં પણ એનો ઉપયોગ થવાનો છે એ અયોગવા. એમાં અનુસ્વાર છે, વિસર્ગ છે, જિહ્વામૂલ્ય અને ઉપદમાનીય. પછી ઉદાહરણથી હું તમને આગળ કહીશ. પછી અનુસ્વાર અને વિસર્ગ, અનુસ્વાર માથે મીંડું, જેમ કે અની ઉપર મીંડું લાખી, પછી અને 2 ટપકા વિસર્ગ. એમાં વ્યાખ્યા એવી આપી છે, અમ અહ ઇતિ અચહ, ઇતિ અચહ, અચહ એટલે અચ, 9 સ્વરો. પરાવનુસ્વાર વિસર્ગ, પર અવનુસ્વાર વિસર્ગ, દીવ વચન લગાવ્યું છે વિભક્તિમાં. અમ ઔર અહ, આ જે અચ એટલે સ્વર, એ પછી લાગે છે, સ્વરો પછી લાગે છે. પરિણામે જેમ કે અ છે, અ પછી જ, એકલું અનુસ્વાર નો કોઈ અર્થ નથી, નહીં તો પૂર્ણ વિરામ થઈ જશે ખાલી. પણ પૂર્ણ વિરામ તો નીચે લખાશે, આ તો માથે મીંડ ઉપર લખાવાનું છે, બિંદી ઉપર એટલે સ્વરની ઉપર. એ રીતે સ્વરની બાજુમાં એટલે કે પછી લાગે છે એટલે અનુસ્વાર તથા વિસર્ગ. અનુસ્વાર એ પણ સંજ્ઞાકરણ નામકરણ છે, વિસર્ગ એ પણ સંજ્ઞા નામકરણ છે. આપણે સંજ્ઞા જોઈ રહ્યા છીએ બધાને. જિહ્વામૂલ્ય એ પણ સંજ્ઞાકરણ છે. જિહ્વામૂલ્ય, જિહ્વામૂલ્યમાં તમને દેખાશે કે ક અને ખ, ક અને ખ. હવે જ્યારે ક બોલીએ છીએ ત્યારે આપો આ પાછળ જો ખ હોય તરત જ, ત્યારે આપણને વિસર્ગ નહીં પણ અર્ધ વિસર્ગની જેમ, એટલે અહીંયા કહેવા એમ માંગે છે કે જીભના મૂળમાં, જીભના મૂળમાં એ સીધો જેવો ક બોલવા જઈએ અને ખ બોલતા પહેલા કની સાથે જોડાઈ જાય છે, કની સાથે જોડાઈ જાય છે એટલે જીહવા મૂલ્ય આવું કહ્યું છે. નીચે તમે જોશો બાલક ખેલતી, આ બાલક માં વિસર્ગ જે લગાય, અહીંયા બાલક ક્રીડતી, એમાં બાલક વિસર્ગની જરૂર નથી વાસ્તવમાં, પણ અત્યારે તો આપણે વિસર્ગ જ નાખી દઈએ છીએ, વાસ્તવમાં એ વિસર્ગ નથી, પણ એ પાછળ ક રહેલો હોવાને, બાલકમાં અને પછી કીડતીમાં ક રહેલો હોવાને કારણે એ બાલક વિસર્ગ નહીં લેવાનો, પણ ક્રી બોલવા જઈએ ત્યારે જીહવાના મૂળમાં પાછું બાલક ક્રી એટલે અર્ધ વિસર્ગ ના ચિહ્નો મુકાય, આ વિસર્ગ નહીં મુકાય વાસ્તવિક રીતે. એટલે પછી નીચે બાલક કર્યું છે, પછી નેક્સ્ટ કર્યું અને પછી 2 અડધા અડધા કર્યા છે, પૂરા પૂરા મીંડા નહીં, અડધા અડધા, કારણ કે એ વિસર્ગની જગ્યાએ એ આવે છે, એને કહેવાય જિહ્વામૂલ્ય. પણ જિહ્વામૂલ્ય એટલે શું સમજવા માટે, બાલક અને પછી પાછળ જેવો ક બોલવા જઈએ ત્યારે એ ઓલરેડી અંદર મૂળમાંથી, જીભની મૂળમાંથી ઓટોમેટિક સ્પર્શ થઈ જાય છે એટલે એને જિહ્વામૂલ્ય કહીએ છીએ. સેમ એ જ વસ્તુ, એવી ને એવી વસ્તુ ખમાં એટલે પ ને ફમાં થાય છે. જેવો પ બોલીએ
અને પછી જો તરત ફ આવતો હોય ત્યારે ત્યાં પણ આ જ પરિસ્થિતિ સર્જાય છે, અને એટલે પ ફ ઉપદ માનીએ કહે છે. ઉપદ માનીએ પફાભ્યામ પ્રાગ અર્ધ વિસર્ગ, પહેલા અર્ધ વિસર્ગ એમ કહે છે, પહેલામાં પણ અર્ધ વિસર્ગ છે, બંનેમાં નિશાની સર્ગી છે, પણ ક ખ અને પ ફ આ બેમાં જ આવું થાય છે. જ્યાં જ્યાં આવા શબ્દો તમને મળે એટલે કે પદો મળે તો ત્યાં વિસર્ગ નથી મૂકવાનો, પણ ક ખ હોય તો જીહ્વા મૂલ્ય જો કે નિશાની સરખી છે અને ઉપદ માન્ય વિસર્ગની જગ્યાએ ત્યાં વિસર્ગ નથી મૂકવાના, બંનેમાં ઉપદ માન્ય યા જીહ્વા મૂલ્ય. ક ખ હોય તો જીહ્વા મૂલ્ય પણ નિશાની સરખી છે, અને પ ફ હોય તો ઉપદ માન્ય વિસર્ગની જગ્યાએ. આ ખાસ સમજવાનું છે, લગભગ અત્યારે વપરાતું નથી પણ સાચી રીત આ છે. એટલે આ પણ જીહ્વા મૂલ્ય સંજ્ઞાકરણ, ઉપદ માન્ય પણ સંજ્ઞાકરણ. અચ્છા, એ પછી કાર અને ઈફ આને પ્રત્યય કહ્યા છે. વાસ્તવમાં તો એ સંજ્ઞા નામકરણ જ છે, પણ જે આ વર્ણો છે આપણા બધા જ વર્ણો એટલે કે 42 વર્ણો થશે, 9 સ્વરો અને 33 વ્યંજનો, બરાબર 42 સ્વરો થશે. અરે સ્વરો આવડે ને, વર્ણો, સ્વરો તો માત્ર 9 અને 33 વ્યંજનો. તો એ બધાને આપણે જેમ કે અકાર, આકાર, ઈકાર, ઉકાર, રૂકાર, લુકાર, કકાર, ખકાર, મકાર, ધકાર, દકાર, બધામાં કાર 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 લગાડીએ પાછળ, બરોબર, એટલે એ પણ એક સંજ્ઞાકરણ છે, નામકરણ છે. તો આ નામકરણ સંજ્ઞાકરણ પાછળ દરેકમાં કાર કાર આવું બોલીએ છીએ. પણ એક વર્ણ એવો છે કે જેની પાછળ કાર નથી લાગતો, જેની પાછળ કાર નથી લાગતો. શું લાગે છે, શું લાગે છે? તો એક વર્ણ એવો છે જે ર છે, ર છે. એ ર ને રકાર નહીં કહેવું, રકાર નહીં કહેવું, પણ એને રેફ કહેવાનો છે. રકાર નહીં કહેવાનો પણ રેફ કહેવાનો છે. બાકી બધામાં કાર કાર કરીશું પણ ર ને રકાર નહીં કરીશું, એને રેફ કહીશું. રેફ કેમ કહેવામાં આવે છે એની પણ વ્યાખ્યા અલગ છે. તો વર્ણાત કારહ અને રાદીફહ આવું વાર્તિક છે, આત્યાયનનું વાર્તિક, એ વાર્તિકમાં વ્યાખ્યા આપી છે. 3-3-108 એટલે એ પાણીનીએ નથી આપી, અષ્ટાધ્યાયમાં નથી આપી, પણ વાર્તિકકારે આ ભેદ પાડ્યો છે, રકાર નહીં પણ રેફ. હવે રેફ કેમ કહ્યું છે એની વ્યાખ્યા આગળ આવશે. આગળ વ્યાકરણમાં જોઈશું દરેક વર્ણોની અંદર અકાર, આકાર, ઉકાર, એટલે એનો વર્ણનો આકાર, વર્ણનો આકાર. આપણે જે નામકરણ કર્યું એ નામકરણમાં સંજ્ઞામાં પહેલો અ જે છે એ અનો આકાર, અનો આકાર કેવો થાય એ આપણે લખવાની ભાષામાં, કારણ કે પાણીનીએ જો આ 14 મહેશ્વર સૂત્રોમાં વર્ણો આપણને ના આપ્યા હોય તો એકેયનો આકાર ના બન્યો હોત, આકૃતિ ના બની હોત. એટલે એ આકૃતિ બની છે એટલે કે આકાર બન્યો છે, સ્વરૂપ બન્યું છે. આપણું નામ છે દરેકનું, પણ એ જ્યારે આકૃતિ બની ત્યારે આપણું નામ બન્યું, સંજ્ઞા બની. પણ આપણી આકૃતિ જ્યારે જતી રહે છે ત્યારે વર્ણમાં જ માત્ર રહે છે, આકૃતિ રહેતી નથી. ત્યારે એ આકૃતિ આ વર્ણની આકૃતિ છે એટલે કાર કાર પાછળ. પણ રકારને આકૃતિ નહીં થાય પણ રેફ થાય છે. કેવી રીતે રેફ થાય છે તો એની પણ વ્યાખ્યા આ રાદી ફહ એ વ્યાખ્યા આપી છે, એટલે રેફ થાય છે એ વાર્તિકમાં આપી છે. કાત્યાયન અપડેટ આવ્યું અષ્ટાધ્યાયનું, નવું વર્જન, જેમાં અષ્ટાધ્યાયમાં નહોતું, એટલે એ ઇફ, એને ઇફ કહેવાય છે, અને ઇફ એટલે રેફ.
અચ્છા, તો આ રીતે દરેકને આપણે અકાર, પકાર, મકાર એટલે કે આકૃતિ આપી છે, પણ રને રેફ ઇફ પ્રત્યય લાગ્યો છે, ઇફ પ્રત્યય લાગ્યો છે એટલે રેફ બન્યો છે. પેલામાં પ્રત્યય નથી, સંજ્ઞાકરણ છે, આકૃતિકરણ છે. અચ્છા, તો આટલું ખબર પડી હોય તો હવે આગળની સંજ્ઞાનું નામકરણ. આનું પૂર્વી નામકરણ છે, આનું પૂર્વી, આ નવો આવશે બિલકુલ. આનું પૂર્વી, આનું પૂર્વી એટલે ધારો કે આપણી પાસે શબ્દ છે, પદ છે, આપણું નામ છે, તો આપણા નામમાં કેટલા વર્ણો રહેલા છે, તો એ વર્ણોની અંદર જ્યારે વર્ણ ગણવા જઈએ, ધારો કે ક વ્યંજન ગણીએ તો ક વત્તા અ થશે. એકલા ક હલંતનો અડધી માત્રાની ગણતરી થતી નથી, પણ ગણતરી કરવી પડશે. જેમ કે બાલક છે તો બ વત્તા આ, લ વત્તા અ, ક વત્તા અ, આમ બાલક ત્રણ જ વર્ણો આપણને લાગશે, પણ એમાં ત્રણ નથી, છ છે. તો આ રીતે વ્યાકરણમાં ત્રણની જગ્યાએ છ વર્ણો લેવા પડશે. હવે આનું પૂર્વી એટલે શું? તો આ પદમાં, શબ્દોમાં, નામકરણમાં એક પછી એક ક્રમશઃ, જેમ કે બાલક છે તો બ વત્તા આ, લ વત્તા અ, ક વત્તા અ, એમ બ પછી આ જ આવે, આ પછી લ આવે, લ પછી અ આવે, અને અ પછી ક આવે, ને ક પછી અ આવે, તો એને કહેવાય આનું પૂર્વી, એટલે કે એક પછી એક ક્રમમાં મૂકવું, એને કહેવાય છે આનું પૂર્વી. આટલી જ વાત છે આમે, એટલે કે સંજ્ઞાકરણ પાડ્યું. હવે આવી માહેશ્વર સૂત્ર, 14 માહેશ્વર સૂત્ર. તો સૂત્ર એ પણ એક સંજ્ઞાકરણ જ છે, નામકરણ જ છે. સૂત્રની વ્યાખ્યા અલગ છે, બે ત્રણ વ્યાખ્યાઓ છે, પણ એ અત્યારે નથી આપવી સૂત્રની વ્યાખ્યા. પણ માહેશ્વર ના એ પણ નામ જ છે, એ પણ એક સંજ્ઞા છે, એ પણ એક પ્રાતિપદિક છે, અને બેને ભેગા કર્યા માહેશ્વર સૂત્ર, માહેશ્વરના શિવજીના સૂત્રો, બરોબર છે, બરાબર, માહેશ્વર સૂત્રો. અચ્છા, હવે આ માહેશ્વર ભગવાન પાણીની, પાણીની એટલે અષ્ટાધ્યાયી કરતા, અષ્ટાધ્યાયી કરતા એને ભગવાન કહ્યા છે. ભગવાનનો અર્થ થાય છે જેમાં પાંચ, જો તમારે ભણવામાં આવ્યો હોય ભગવાન શબ્દ, તો એમાં જે પાંચ ગુણો આવેલા હોય, ઐશ્વર્ય, કીર્તિ, યશ, આ બધા ગુણો છે, એ જ ગુણો જો આપણામાં આવી જાય તો આપણે પણ ભગવાન જ કહેવાય. એટલે પાણીનીમાં આ ગુણો હતા એટલે ભગવાન પાણીની કહીએ છીએ. આ પાણીની લૌકિક સંસ્કૃત અને વૈદિક સંસ્કૃત એ બંનેના વર્ણોને ઉત્પન્ન કર્યા છે, આકૃતિને ઉત્પન્ન કરી છે, એ આકૃતિને આકાર આપ્યો છે. ભલે કદાચ બોલી શકીએ પણ આકાર જ ન હોય તો લેખિત સ્વરૂપમાં ન આવી શકે, અથવા આ વર્ણો વાણીમાં પણ ન આવ્યા હોય તો માત્ર ઈશારાથી ચાલતું અત્યાર સુધી, પણ આ પાણીનીએ આટલું કામ કર્યા પછી આપણને વર્ણો મળ્યા, આકૃતિ મળી, અને આપણે બોલી શકીએ વાણી, વાક દ્વારા, વાક ઇન્દ્રિય છે. અચ્છા, તો હવે આ મળ્યા કેવી રીતે એની વાત છે. એક જ શ્લોક છે, છતાં એ તમને હિસ્ટ્રી કહી દઉં છું કે પાણીની જ્યારે કાલિદાસની જેમ મૂર્ખ જ હતા, કે ડાળી પર બેસીને કાપતા, કાલિદાસના જેવા જ પાણીની હતા, પાણીની કશું યાદ રહેતું નહોતું. કાલિદાસના એવું હતું, ચોપડી ઘોળીને પી જાવો તો વાટીને પી ગયો હતો, પણ એમ કઈ જ્ઞાન ન આવે. પછી એને મહાકાલીની ઉપાસના કરવા કહ્યું, એટલે કાલીની ઉપાસના કરી, એટલે કાલિદાસ થઈ ગયા. એ જ રીતે પાણીની, એને આજ છોટા જ હતા ભણવામાં, પણ પછી કોઈએ કહ્યું કે શિવજીની ઉપાસના કરો તો કઈ જ્ઞાન મળે, એટલે ઉપાસના કરી, અને છેલ્લે શિવજી પ્રસન્ન થયા, શંકર ભગવાન પ્રસન્ન થયા. પ્રસન્ન થઈને એને માત્ર 9 વાર ડમરું જ વગાડ્યું, અરે 14 વાર, 9 પંચવારમ, 14 વાર ડમરું જ વગાડ્યું, અને એ જે અવાજ આવ્યો
એ અવાજમાંથી પાણીની એને આવો અર્થ સમજાયો. પુરાણમાં આવે છે કે ત્રણ અક્ષર આપ્યા દેવો દાનવોને, એક વાર્તા આવે છે, અત્યારે નહીં લેતો. અહીંયા મહેશ્વર સૂત્રો માં શિવજીએ પાણીનીને પ્રસન્ન થઈ અને માત્ર 14 વાર ડમરું વગાડ્યું, પણ એ જે ધ્વનિ નીકળ્યો એ ધ્વનિનો અર્થ પાણીનીએ આવો કાઢ્યો. એટલે કે 14 42 વર્ણ 14 માહેશ્વર સૂત્રો આવ્યા. અને એનું એક આ શ્લોક જે છે, નૃતાવસાને નટરાજ રાજો નનાદ ટંકામ નવ પંચવારમ ઉદ્ધરતુ કામ સનકાદિ સિદ્ધાંત એ તદ વિમર્શે શિવસૂત્ર જાલમ. અગિયાર દુ બાવીસ ઉપજાતિ છંદ છે. થોડુંક થોડુંક જો આવડે તો એટલું આપણે બધું કરતા જઈએ, છંદ કહો થાય છે. ઉપજાતિ ઇન્દ્ર વજ્રા અને ઉપેન્દ્ર વજ્રા બેના મિશ્રણથી થાય છે. તતજ ગાગા અને જતજ ગાગા એનું ગણ બંધારણ છે. ગાઈ શકાય જુદી જુદી રીતે, પણ આપણે ગાયક કલાકાર નથી, છતાં થોડુંક પ્રયત્ન કરી. નૃતાવસાને નટરાજ રાજો નનાદ ઢંકામ નવ પંચવારમ ઉદ્ધરતુ કામ શનકાદિ સિદ્ધાંત એતદ વિમર્શે શિવસૂત્ર જાલમ. ઘણી બધી ગાવાની રીતો છે, પણ જનરલી આ રીતે ગાઈ શકાય. અચ્છા, નૃતાવસાને, નૃત્ય એટલે નૃત્ય, નૃત્ય એના પ્રકારો ઘણા છે બીજા. અવસાને, અવસાન વિરામો અવસાનમ આપણી વ્યાખ્યા આગળ આવશે. પૂરું થયું, નૃત્ય પૂરું થયું. કોનું? નટરાજ રાજ. નટમાર, નટ એટલે શું કહેવાય, નટ મંડળીનો મુખ્ય નટ, અને એમાં રાજ મુખ્ય. નટરાજ રાજ નૃત્ય કરવામાં મેઇન. આવું નૃત્ય કોઈને ના આવડે શિવજી સિવાય. એટલે નટરાજમાં રાજ. નનાદ એટલે અવાજ, નનાદ એટલે અવાજ, નદ ધાતુ છે. ઢંકામ પેલું શું કે ડમરું. નવ પંચ, નવ અને પાંચ બરાબર 14. વારમ એટલે વાર, એટલે કે 14 વાર. શા માટે વગાડ્યું? કારણ બતાવ્યું છે. શા માટે વગાડ્યું? કયા પ્રસંગે વગાડ્યું? નૃત્ય કરતા કરતા, નાચતા નાચતા, આનંદ માણતા માણતા. એમ કે છે કોણે? નટરાજ રાજ શિવજીએ. શું વગાડ્યું? ડમરું. કેટલી વાર વગાડ્યું? 9 અને 5, 14 વાર. ક્યારે? હવે કે છે શા માટે? ઉદ્ધરતુ કામ, ઉદ્ધાર કરવા માટે, આ જગતનો ઉદ્ધાર કરવા માટે. એટલે કે જગતના પ્રાણીઓને, મનુષ્યને વાણી આપવા માટે, બોલી આપવા માટે, વર્ણો આપવા માટે, અવાજ કરે, ધ્વનિ કરી. પણ અહીંયા શરૂઆતમાં તે વખતે કોણ હતું? તો કે સનકાદિ સિદ્ધાંત, સનક વગેરે ઋષિઓ, પુરાણવાળા સનક, આ બધા ઋષિઓ, સનનન સનક બરોબર છે, આ ઋષિઓ આદિ વગેરે, એની સિદ્ધાંત. એ બધા તપ કરે, ઋષિઓ તો તપ કરે હજારો હજારો વર્ષ, પણ તપ કર્યા પછી એની સિદ્ધિ માટે કંઈક મેળવવું પડે. એની સિદ્ધિ માટે એ તદ વિમર્શે, અને એનું વિમર્શ કરવા માટે 4000 સૂત્રોનો વિમર્શ કરવા માટે 14 સૂત્રોમાં સમાવેશ, વર્ણોનો સમાવેશ થઈ ગયો. અને એને કહી દીધું શિવસૂત્ર જાલમ. આ શિવ એટલે શિવજીના, સૂત્ર એટલે સૂત્રાત્મક શૈલીમાં, જાલમ એટલે સમૂહ, સમૂહ 14 સૂત્રોનો સમૂહમાં 42 વર્ણોનો સમૂહ આવી ગયો. અને પરિણામે શિવસૂત્ર જાલમ પણ નામ પડ્યું, માહેશ્વર સૂત્ર પણ નામ પડ્યું, અક્ષર સમામનાય પણ નામ પડ્યું, વર્ણ સમામનાય પણ નામ પડ્યું. તો આ બધી સંજ્ઞા, આ બધી સંજ્ઞાઓ. હવે આ 14 માહેશ્વર સૂત્રો, પહેલું અયુણ, બીજું રુલુક, ત્રીજું એવં, ચોથું અયૌચ, આ દરેક સૂત્રની પાછળ અંતે એક વ્યંજન આવેલો છે, વ્યંજન આવેલો છે. જેમ કે પહેલામાં અણ, બીજામાં ક, ત્રીજામાં અંગ, ચોથામાં ચ, આ રીતે 14 હલ સુધી પહોંચતા 14 વ્યંજનો છે. એની પણ ગોઠવણી સરસ કરેલી છે જોવા જઈએ તો. આગળ મેં એકાદ લેક્ચરમાં કહ્યું હતું
કેવી રીતે આ વ્યંજન વ્યંજનોને ગોઠવ્યા છે અને એ બધાની ઈત સંજ્ઞા થાય છે કયા સૂત્રથી? તો ઈત સંજ્ઞાનું બીજું સૂત્ર છે હલંત્યમ, હલંત્યમ, હલ અંત્યમ. પણ ઉપદેશે અચ અનુનાસિક ઈતમાંથી બે પદોને લેવાના છે અનુવૃત્તિ તરીકે, એટલે અનુવૃત્તિ સંજ્ઞાકરણ આમાં પાછું આવશે. અનુવૃત્તિ કોને કહેવાય? તો ઉપદેશ અને ઈત ઉપરના સૂત્ર એટલે કે ઉપદેશે અચ અનુનાસિક ઈતમાંથી લેવાના છે અને હલંત્યમમાં ઉમેરવાના છે, એટલે ઉપદેશે હલંત્યમ ઈત સંજ્ઞા છે આવું કરવાનું છે. એટલે અહીંયા હલ એટલે કે વ્યંજન વર્ણો છે એની ઈત સંજ્ઞા 14-14 ઈત સંજ્ઞા કરવાની છે. પણ ક્યારે? પ્રત્યાહાર બનાવવા, સંક્ષેપીકરણ કરવા માટે. જેમ કે પહેલા સૂત્રમાંનો પહેલો વર્ણ અ અને છેલ્લે 14માંનો લ બરાબર અલ. હવે આ પાણિનીની કેવી યુક્તિ છે? આવું કેમ કર્યું? તો કે 42 વર્ણોને એકી સાથે ન બોલવા પડે, સમય જાય, એની જગ્યાએ માત્ર બે વર્ણમાં કહી દો, શોર્ટમાં, એક ક્ષણમાં, એક મિનિટ, એક ક્ષણ એટલે આંખના પલકારામાં અલ કહી દો એટલે 42 વર્ણોનો સમાવેશ થઈ જાય, કઈ આવી ગયા. આ એક યુક્તિ છે, એટલે કે પ્રત્યાહાર સંક્ષેપીકરણ, જેને બીજું નામ છે અનુબંધ. તો આ બધા સંજ્ઞા, પ્રત્યાહાર એ પણ સંજ્ઞા, અનુબંધ એ પણ સંજ્ઞા, ઈતકરણ સંજ્ઞા. અચ્છા, તો અહીંયા 14 હલ વ્યંજનો છે એ બધાની ઈત થાય હલંત્યમ સૂત્રથી. પણ પ્રત્યાહાર બનાવવા માટે આ જરૂરી છે, પણ જ્યારે પ્રક્રિયા કરશું, પ્રયોગ કરીશું, ત્યારે એને તસ્ય લોપ, દર્શનામ લોપ કરી નાખવાનું છે. એટલે કે ત્યાં લોપ થઈ જશે, ઈત થઈ જશે, એ પીછી ગચ્છેથી જતા રહેવાના છે. પણ પ્રત્યાહાર બનાવવા માટે લાવીશું, કારણ કે પ્રત્યાહાર બનાવવા માટેનું સૂત્ર આગળ આવશે, આદિરંત્યની સહાયતા, આદિવર્ણ, અંતિમ વર્ણ, ઈત સહિત અને મધ્યગાના વચ્ચે આવતા, એ પણ તમે ભણી ગયા છે સંજ્ઞા પ્રકરણ. એટલે આ 14 માહેશ્વર સૂત્રોને પહેલા તો તૈયાર કરવા પડશે, જેમાં કક્કો આવી ગયો છે. ચાર શરૂઆતના ચાર સૂત્રોમાં સ્વરો આવી જાય છે, જેને અચ કહીએ છીએ, જેને અચ કહીએ છીએ. પછી 14-14 અંતિમ ઈત સંજ્ઞાના વર્ણો જે છે, જેમ કે અહીંયા અણ છે, તો અણના કેટલા પ્રત્યાર બને, કના કેટલા પ્રત્યાર બને એ પાછળ જોઈએ છે, એટલે અહીંયા હું જવા દઉં છું, અહીંયા માત્ર નામકરણ. હવે ઈત સંજ્ઞા એટલે શું? ખાલી નામકરણ છે, ખાલી નામકરણ છે. ઈતના પ્રકરણ આખું જુદું છે. ઈત કોને કહેવાય? તો કે એતિ ઈતિ ગચ્છતિ, જે જતા રહેવાના છે એને ઈત કહેવાય. અને ઈત નું બીજું નામ છે અનુબંધ, અનુબંધ. તો આ રીતે હલંત્યમ, જેમ કે હલંત્યમ, હલ અંત્યમ અધૂરું છે આમ તો, ઉપદેશે હલંત્યમ ઈત સંજ્ઞા સ્યાત આવું આખું થશે. પણ અનુવૃત્તિ, અનુવૃત્તિ અને અનુબંધ બંને વસ્તુ જુદી છે, ભેગી નથી થઈ. અહીંયા ઉપદેશ અવસ્થામાં ઉપરના સૂત્રમાંથી લેવાનું છે ઉપદેશ, અને હલંત્યમ એટલે હલ એટલે દરેક 14-14 સૂત્રોમાંના અંતિમ અંતિમ વર્ણોની ઈત સંજ્ઞા થાય છે આવું હલંત્યમ, હલંત્યમનો અર્થ અહીંયા કર્યો છે અને એને ઈત કહેવાય છે. તસ્ય લોપઃ, તો એ હલંત્યમનું શું થાય? તો કે લોપ થાય, એનું પણ એક સૂત્ર આપ્યું છે. તો લોપ એટલે શું? તો કે અદર્શનમ લોપઃ, એવું પણ સૂત્ર છે, અહીંયા ભલે નથી પણ એ પણ સંજ્ઞાકરણ છે. તો આ રીતે ઈત સંજ્ઞા કેવી રીતે બને છે? આ ઉપરાંત ધાતુ, સૂત્ર, સૂત્ર તો આવી ગયું, પ્રત્યય, આગમ, આદેશ, આવા 9 નામો આમાં આવે છે. એ આવશે એટલે હું કહીશ પાછો. પ્રત્યાહારનો અર્થ સંક્ષેપ, શોર્ટમાં કહું કેવું, બીજો અર્થ અનુબંધ. પ્રત્યાહાર બનાવવા માટેની સંજ્ઞા, પ્રત્યાહાર સંજ્ઞા જેને કહી, કેવી રીતે બને છે? તો કે આદિર અંત્યને સહિતા સૂત્ર છે. આદિવર્ણ, અંતિમ વર્ણ કયો? તો કે સહ ઈત, છેલ્લો આવેલો ઈત જેની જતો રહેવાનો છે અને એની વચ્ચે આવતા. પણ હવે અહીંયા એક મહત્વનું એ છે કે આદિ કોને કહ્યું?
અંતે તો બરોબર છે, દરેક સૂત્રના અંતે રહેલો કે પદના અંતે રહેલો વગેરે, પણ આદિ કોને કહેવો? તો આદિમાં આગળનો કોઈ પણ હોઈ શકે, અંતેના તરત પછીનો હોઈ શકે કે ગમે તે આગળ હોઈ શકે, પાછળનો ના હોવો જોઈએ, આટલી જ વાત છે આદિમાં. નહીં કે પહેલા દરેક સૂત્રનો પહેલો પહેલો વર્ણ આદિ એ નહીં, વચ્ચેનો કોઈ બી હોઈ શકે આદિમાં. એટલે આ ધ્યાન રાખવું આદિ. આ 14 સૂત્રોમાં ઘણા બધી સંજ્ઞાઓ, ઘણી બધી સંજ્ઞાઓ આવી જાય છે, અને એ સંજ્ઞાઓ પછી એનું નામકરણ પાછું આપ્યું છે, ત્યાં આપણે પાછા જોઈશું. હવે ધારો કે આ માહેશ્વર સૂત્રોમાં આ હું તમને પૂરું થાય એટલે પછી પાછો હું PDF તમારા વોટ્સએપ પર મૂકી દઈશ, એટલે તમારે દ્રઢીકરણ કરવાનું રહેશે. આ 14 માહેશ્વર સૂત્રોમાં છેલ્લા છેલ્લા 14 વર્ણો છે, એ 14 વર્ણોમાં પ્રત્યાહાર, 42 પ્રત્યાહારો બનાવવાના છે કે 44 પ્રત્યાહારો બનાવવાના છે, કેવી રીતે બને છે? તો જેમ કે પહેલું સૂત્ર છે આયુણ, એમાં અણ છે, તો એ અણાની એક એક પ્રત્યાહાર બને છે જેનું નામ છે અણ. અણ બરાબર સમજવાનું છે, ત્રણ વર્ણો, ત્રણ સ્વરો, ક, ઈ ને ઉ, બરાબર અણ. હવે જ્યાં જ્યાં પ્રયોગ આવશે ત્યાં અણ જ લખેલું હશે, આ વિભક્તિમાં આવશે, આટલો ફેર પડશે. ત્યાર પછી બીજું રૂલુક છે, એમાં ક અંતિમ છે, એની ઈત સંજ્ઞા થાય છે, પણ એ ક થી ત્રણ પ્રત્યાર બને છે, એક અક, ઇક અને ઉક. અક એટલે પહેલો અયુણમાંનો પહેલો વર્ણ, અને ક અંતિમ એટલે કે આદિર અંતે સહિતા. ઇકમાં અને કાઢી નાખ્યો, બરાબર 4, અને ઉકમાં 3. આ જ્યાં જ્યાં પ્રયોગ થશે અક, ઇક કે ઉક, તો એના રૂપો થશે, અકના રૂપો થશે, ઇકના રૂપો થશે, ઉકના રૂપો થશે, ત્યારે સમજવાનું રહેશે અક બરાબર 5, ઇક બરાબર 4 અને ઉક બરાબર 3. કયા 3, કયા 4 અને કયા 5 આ જાણવું જરૂરી છે. એ રીતે ત્રીજું એઓ અંગ, એમાં અંગ આવ્યું છે અનુનાસિક, તો એનો એક પ્રત્યાર બન્યો એ અંગ, એક પ્રત્યાર બન્યો એ અંગ, એટલે કે એ જ સૂત્રમાં રહેલો પહેલો એ અને અંતિમ બરાબર બે જ વર્ણો, બરાબર બે જ વર્ણો, એ અંગ બરાબર બે જ વર્ણ સમજવાના જ્યાં જ્યાં આવે ત્યાં. ચોથું સૂત્ર છે અયૌચ, એના 4 ચ ના ચ વર્ણના ઈત સંજ્ઞાના 4 પ્રત્યાર બને છે, એમાં એક અચ એટલે કે 99, અથી માંડીને ચ 99, ઈચ એમાં અ નીકળી ગયો એટલે કે 8, અને એચ બરાબર 4, અને ઐચ બરાબર 2. આવું કેમ, આ પ્રત્યાર કેમ બનાવવા પડ્યા? તો અચ એટલે ક્યાંક જરૂર પડે, 99 સ્વરોની જરૂર પડે તો અચ વાપરવાનો, પણ એકને કાઢી નાખવાનો છે તો ઈચ વાપરવાનો. માત્ર 4 દીર્ઘ છે, માત્ર 4 દીર્ઘ છે, પેલા 5 જે છે એ દીર્ઘ છે, રસ્વય છે, પણ એક અયચમાં તો રસ્વ છે જ નહીં, એકલા દીર્ઘ છે, એકલા દીર્ઘની જરૂર પડે તો અયચ કરવો પડે 4, અને એમાં ખાલી 2 ની જરૂર પડે તો અયચ પાછલા 2. એટલા માટે આ પ્રત્યાહાર એમાંય શોર્ટકટ કર્યું, શોર્ટમાંય શોર્ટકટ. આ રીતે 4 ચ વર્ણના, ચ ઈતના, ઈત વર્ણના 4 પ્રત્યાર બન્યા. પછી પાંચમું હયવરટ છે, એમાં એક જ પ્રત્યાર બન્યો અટ, એટલે કે પહેલો અને છેલ્લો ટ. અટ બરાબર 9 ને 4, 13 વર્ણો થશે. એમાં એક જાણવા જેવું બીજું જરૂરી છે કે હ મૂક્યો છે આગળ હયવરટ, એ હ વ્યંજનોને જુદા પાડવા માટે આવા 8 કારણો છે, પ્લસ હકારાદીશુ અકારેશુ એટલે કે એ હવે પછીના આવતા વર્ણોમાં અ ઉમેરવાનો થશે બધામાં, તો સ્વતંત્ર ઉચ્ચારણ થશે, બાકી નહીં થાય. અને બીજું આ હ છે, એ હ 14મા સૂત્રમાં હલ છે, પણ ક્યાંક ક્યાંક અટ કહેતા હને સમાવવાની જરૂર પડી એટલે હને પણ નાખો, એવા 8 કારણો છે અને મૂકવાના હયવરટ. અને હયવરટ અને છઠ્ઠું લણ છે, એ અણ છે, અને ઉપર પહેલા સૂત્રમાં પણ અણ છે, બે વાર અણ છે.
તો એ પણ કયા અણ બરાબર શું લેવું અને કયા અણ બરાબર શું લેવું, કારણ કે બે વાર છે અણ અને આવે બે વાર પ્રત્યાહાર આવે છે. તો ક્યારે અણ બરાબર ત્રણ લેવા અને ક્યારે અણ બરાબર ચૌદ ને છેલ્લે લણવાનું લેશું, તો ઘણા બધા વર્ણો વધી જશે અણમાં, કારણ કે ઉપરના નવ પછી અટના ચાર અને લણમાં એક, આટલા વર્ણ લેવા પડશે. એ એક ઉરણ રપર સૂત્ર આવશે આગળ, ત્યાં જોઈશું બરોબર છે. પણ અત્યારે આ છઠ્ઠામાં લણ છે એ અણ પછી ઈણ અ નીકળી ગયો અને પછી યણ. હવે મેં આગળ પણ યણ કહ્યું હતું યણ, તો યણ બરાબર અંતસ્થ. અંતસ્થ આગળ સંજ્ઞાકરણ કર્યું તો અંતસ્થ, અને એ જ યણ અહીંયા આવીને ઉભી રહ્યું પ્રત્યાહારમાં, એટલે યણ બરાબર ચાર. ય વ ર લ અંતસ્થ, અને સાથે યણ સંધિ પણ આવે છે ત્યારે પણ આ યણ પ્રત્યાહાર ત્યાં આવે. ઈકો યણચી, ઈકો યણચી આવું સૂત્ર આગળ આવશે યણ સંધિમાં. તો ત્યાં પણ યણ, ત્યાં ત્રણ ઈ એક પ્રત્યાહાર, યણ પ્રત્યાહાર અને અજ પ્રત્યાહાર, ઈકો યણચીમાં ત્રણ પ્રત્યાહારો આવે જાય છે, એ ત્યાં જઈશું પછી. યમંગણનમાં, યમંગણનમાં એમાં મ છે અંતે, સાથે સાથે આ પાંચ વર્ણો 25 સ્પર્શ વ્યંજનો, એ 25માનો પાંચમો પાંચમો અથવા કુચુટ તુપુનો પાંચમો પાંચમો વર્ણ, ક વર્ગનો પાંચમો, ચ વર્ગનો પાંચમો, ટ વર્ગનો પાંચમો, ત વર્ગનો પાંચમો અને પ વર્ગનો પાંચમો, કુચુટ તુપુનો પાંચમો પાંચમો વર્ણ બરાબર યમંગણનમાં. પણ ક્રમ બદલાઈ ગયો છે. કેવો ક્રમ થઈ ગયો છે? 25 134 2 5 1 3 4 25 134 એટલે કે પાંચમા પાંચમા વર્ણ. અને સાથે બીજું મુખ નાસિકા વચનો અનુનાસિક, આ પાંચે પાંચ મુખ અને નાસિકાથી બોલાનારા છે. છેલ્લેથી ગણતરી હવે ચાલુ કરી છે સાતમા સૂત્રથી. આઠમું સૂત્ર જભ અને ખડદસ, આઠમું અને નવમું બે ભેગા કરીએ તો ચોથો વર્ણ મળે દરેક વર્ગનો. કચટ તપ કુચુટ તુપુનો ચોથો વર્ણ એ જભ ઘડધ. હવે જભયમાં ય જે છે, ય છે અનુનાસિક છે, એમાં એક પ્રત્યાર બને છે યઈ, બરોબર છે. પછી ઘડધસ નવમું સૂત્ર છે, એમાં સ જે છે ઈત સંજ્ઞા એ મૂર્ધન્ય છે, કારણ કે પાછળ સ આવે છે પાછળ બીજું ઈત સંજ્ઞા બનાવનારું. હવે આ સની બે પ્રત્યાહાર બને છે, પણ એમાં પેલા જસ અને ભસ આવું બે કરવાનું છે. અહીંયા ક્રમ બદલાઈ ગયો છે, એટલે પેલા જ આવે છે પછી ભ આવે છે, એટલે જસ અને ભસ કરવાના છે. હવે જસ કહીશું એટલે સમજી જવાનું કે ચોથા વર્ણના, એટલે ચોથા વર્ગના દરેક વર્ગનો ચોથો વર્ણ, કુચુટ તુપનો અથવા કચટ તપનો ચોથો વર્ણ બરાબર જભ ઘડ ધ. પણ ક્રમ 2 5 1 3 4 અથવા 25 134, આ સૂત્ર આપણું આપણી ભાષામાં 25 134 ક્રમ. અથવા હવે દસમું સૂત્ર જવગડા દસ, એમાં પાંચ આવી જાય છે અને છ પ્રત્યાહારો બને છે સના, એમાં અસ એટલે ઉપરના બધા, હસ એટલે હયવરટ પાંચમા સૂત્રનો હ અને સ, આ બધા આગળ ઉપયોગમાં લેવાના છે. બાકી તો 488 પ્રત્યાહારો બનશે, પણ માત્ર 44 બનાવ્યા છે કામમાં આવે એટલા. પછી વસ બેને કાઢી નાખ્યા, પછી પાછો જસ આવે છે, પછી જસ આવશે, એટલે એમાં પણ ક્રમ જરાક બદલાયો છે. એટલે કે જસ બરાબર 10 થશે, એટલે કે ચોથો અને ત્રીજો થશે, ચોથો અને ત્રીજો દરેક વર્ગના, એટલે કચટ તપના કુચુટ તુપના ચોથો વર્ગ અને ત્રીજો વર્ગ બરાબર જસ થશે. હવે એને પાંચ પાંચ કરી દઈએ તો જસ થઈ જશે. જસ બરાબર ત્રીજો વર્ગ, ત્રીજો વર્ણ દરેક વર્ગનો કુચુટ તુપનો ત્રીજો વર્ણ
બરાબર જસ થઈ જશે. હવે એમાંથી એકલો જ કાઢી નાખીએ એટલે બસ થઈ જશે, ચાર જ વર્ણો. તો આ બધાનો ઉપયોગ થવાનો છે એટલે પ્રત્યાર બનાવ્યા છે. તો આ રીતે છ પ્રત્યાહારો સના બન્યા. હવે 11મું સૂત્ર સૌથી લાંબુ છે વર્ણોમાં. ખપ છટત ચટત વ ઈ જ છે, પણ ત સુધી ગણતરી લેવાની છે, આઠ હશે. અને પાછળ 12મા સૂત્રમાં કપય બે છે, તો વની પ્રત્યાહાર એક જ થશે. છ છ ક્યાં આવ્યો છે? ખપ પછી તરત એમાં ને એમાં છ. છ બરાબર છ વર્ણો, છ જ વર્ણો. હવે ખથી નીચે કપાઈમાં જઈએ તો 11મું અને 12મા સૂત્ર બેને ભેગા કરીએ તો કુચુટ તુપુનો કચટ તપનો બીજો અને પહેલો વર્ણ આવી જશે, પણ ત્યાં ક્રમ બદલાઈ જાય છે. 7મા સૂત્રથી માંડીને 10મા સૂત્ર સુધી એટલે કે ચાર સૂત્રો 7, 8, 9 અને 10 એમાં 25,134 ક્રમ છે, અહીંયા બદલાઈ જશે. ખપ છઠ એનો ક્રમ 1534, પણ ચટત અને કપ એમાં પાછલો 234-15 આ કળા છે એક જાણવાની. કપ ચટત અને ચટત કપ આમનું આમ ફેરવી કાઢી છે. અચ્છા, યના પાંચ પ્રત્યારો છે, અહીંયા ચાર લખ્યા છે પણ પાંચ પ્રત્યારો બને છે અને એ બતાવ્યા છે. પહેલા તો યય એટલે કે ઉપર યવરલ માં પાંચમામાં ય છે અને છેલ્લે સુધી. પછી મય એટલે કે 7મા સૂત્રમાં ય મ આવે છે, મયદાનવ યાદ રાખવાનો, સભા બનાવનારો, યુધિષ્ઠિરની સભા બનાવનારો મયદાનવ એટલે બીજો પ્રત્યાહાર યનો. પછી જય 8મા સૂત્રમાં જ છે અને યશુધિ. પછી ખઈ, ખઈ એટલે 10 વર્ણો, ચોથો અરે બીજો અને પહેલો વર્ગ દરેકનો. અને ચઈ એટલે માત્ર 5 એટલે કે દરેકના પહેલા પહેલા વર્ણો, પણ ક્રમ બદલાઈ ગયો. આ ખાસ ધ્યાન રાખવું અને એ જ ક્રમમાં આગળ જાણવાનું છે. સસસર રથી પણ 5 પ્રત્યાર બને છે અને એમાં સર પણ બનશે, સર પણ બનશે. એટલે પહેલો તો યર છે એટલે ફરી પાછો ય, કપાઈમાં પણ ય આવ્યો હતો એટલે યર. પછી જર, ખર, ખરમાં 13 થશે. ખર આપણે આગળ ઘણી વાર યુઝ કરી નાખ્યો, ખર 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 વિસર્જનીય, ખર અવસાનો વિસર્જનીય અવસ તો ત્યાં ખર. પછી ચર, ચર 5 અને 3 અને સર એટલે 1 3. તો આ પ્રત્યાહારોના નામકરણ. અને છેલ્લે હલ, હલમાં લથી 6 પ્રત્યાહાર બને છે. એમાં પહેલો અલ, આમાં બહુ સરસ વિશેષતા છે, અલ બરાબર બધા આવી ગયા, ઓલ અલ બરાબર ઓલ એટલે કે અથી માંડીને લ એટલે 42. આમ ગણતરી કરશો તો 43 થશે, કારણ કે હ બે વાર છે, હે વરટ, અને છેલ્લે હ બે વાર આવશે એટલે 43 છે, વાક છે 42. પણ પેલો હ કેમ અ ઉચ્ચારણ કરવા માટે? ગણતરીમાં બી લેવાનો છે, કારણ કે અટ લખ અટ બોલશે એટલે એમાં હ આવશે. અચ્છા, પછી હલ, બે અચ અને હલ એટલે કે સ્વર અને વ્યંજન જુદું પાડી દીધું. અલમાં અલ, હલમાં સ્વર વ્યંજન જુદા પડી ગયા. પછી હ પછી તરત જ વલ અને રલ એમાં એક એક વર્ણ કાઢી નાખ્યો, કારણ કે યવ રલ સાથે સાથે જ આવે છે એટલે વલ અને રલ એક એક વર્ણ નીકળી ગયો. પછી જલ અને સલ, સલમાં 4 છે જેને આપણે ઉષ્માક્ષર કહીએ છીએ. આ રીતે 42 પ્રત્યાહારોનું સંજ્ઞાકરણ, નામકરણ, પ્રત્યાહારોનું નામકરણ થાય છે. અને આટલા જ આખા પાણીની 4000 સૂત્રોમાં આ પ્રત્યાહારોનો ઉપયોગ થવાનો છે.
ક્યારે ઉપયોગ થશે? ત્યારે એ વિભક્તિમાં થશે, કારણ કે તો જ એનો વ્યવહાર થશે. ખાલી નામકરણમાં તો એકલું નામ રહેશે, પણ એમાં પ્રાણ પૂરવા હોય તો વિભક્તિમાં રૂપાંતર કરવું પડે, વિભક્તિના પ્રત્યય લગાવવા પડે. અચ્છા, તો આ રીતે 42 પ્રત્યાહારો 14 માહેશ્વર સૂત્રમાંના 14માં એટલે કે 14 ઈત સંજ્ઞાના વર્ણોથી 42 પ્રત્યાહારો બનાવ્યા. પ્રત્યાહારો બનાવવાની બીજી પણ રીત છે, આ છેલ્લા નથી બનાવ્યા. એ રીતે અથી કેટલી કેટલા પ્રત્યાહારો બને, ઈથી કેટલા પ્રત્યાહારો બને એમ પણ જઈ શકાય કરવું હોય, પણ એ બેમાંથી આ રીત સહેલી છે. પાછલાને લઈ પાછલા વર્ણોની ઈત બનાવતા, બાકી તો અયુણમાં અ છે તો અવર્ણની જેમ કે અણ ઈણ ઊણ એ રીતે નહીં, પણ અણ પછી અખ એ અ આગળ આવ્યો, અમ એ પણ આગળ આવ્યો, અ આવ્યો, અસ આગળ આવ્યો, અલ આવ્યો, આ રીતે પણ 8 થાય છે. અને આટલા આમાં 14માં છેલ્લામાં તો કોઈ 8 આવ્યા નહીં, 6 સુધી આવ્યા વધુ વધુ, હાલમાં જ લમાં જ 6 આવી. પણ અથી ગણવા જઈએ તો 8 પ્રત્યારો અના થશે, અશરૂઆતથી 8 થશે એટલે ત્યાં વધી જાય છે, એના કરતા આ વધારે સરળતા પડશે. એટલે એટલા માટે બાકી રીત થાય, બે રીતે થાય કરવું હોય તો. હવે વર્ણોનું સ્થાન, ઉચ્ચારણ સ્થાન, આભ્યંતર પ્રયત્ન, બાહ્ય પ્રયત્ન, આ 3 વસ્તુ આવશે. પહેલા ઉચ્ચારણ સ્થાન, મુખ્ય 5, આમ 8 છે, એમાં 5. પહેલું સૂત્ર છે, શરૂઆત થાય કંઠમાંથી. કંઠના વર્ણો કયા છે એનું સૂત્ર છે. આમ તો સૂત્રની જરૂર નથી, બોલવતાની સાથે જ ખ્યાલ આવે એવું છે, પણ છતાં સૂત્ર જરૂરી છે, કારણ કે યુઝ કરવાનો થાય ત્યારે સૂત્રાત્મક શૈલીમાં કરવું પડે. અ ઉ હ વિસર્જનીયાના કંઠ, આવું સૂત્ર છે. હવે અ એટલે અકાર, હવે કાર આગળ આવી ગયો આકૃતિકરણ નામકરણમાં અને રેપમાં અકાર આવી ગયો, તો મેં ચર્ચા કરી તમને. હવે અ એટલે અકાર, કુ એટલે કવર્ગ, ઉદિત વર્ણ એની ઉની ઈત સંજ્ઞા થવાને કારણે ઉદિત એટલે કુ એટલે ક ખ ગ ઘ અંક 5. અને વિસર્ગ, વિસર્ગ 2 ટપકા. આટલાનું ઉચ્ચારણ સ્થાન કંઠ છે. 8 થશે, 5 અ 6 અને વિસર્ગ 7 અને હ, ક કુ હ અને વિસર્ગ 20 એટલે અ 1, કુ બરાબર 5, ક ખ ગ ઘ અંક અને હ અને વિસર્ગ 8 થશે. 8નું ઉચ્ચારણ સ્થાન કંઠ છે. આ કંઠ અહીંયા તમે જ્યારે જ્યારે બોલશો ત્યારે કંઠમાં અસર કરશે. પછી નંબર 2, ઈચુ યસા નામ તાલુ સૂત્ર છે. ઈશ્વર, ઈશ્વર અ પછી ઈ આવે એટલે ઈશ્વર. ચુ એટલે 5, ચ વર્ગ, ચ છ જ ઝ ય, પછી ય ય અને સ જે છે સ, અને આ ઈ ચુ ય અને સ એનું ઉચ્ચારણ સ્થાન તાલુ. પણ તાલુ ક્યાં આવ્યું, તાળવું ક્યાં આવ્યું? તો તાલુ આવ્યું દાંતની દાંત જેવો પૂરો થયો, દાંતનો ભાગ પછી તરતનો ભાગ, પણ અંદરનો, બહારનો નહીં, અંદરનો ભાગ. દાંત જેવા અંદર પૂરા થઈ ગયા અને તરત અડીને જે છે એને તાલુક કહીશું. ક્યાં જીભનો સ્પર્શ થશે? ઈ ચ ચ દાંત જીભ ક્યાં અડે છે? તાળવામાં, એટલે કે જેવો દાંત પૂરો થાય તરત ત્યાં મૂળમાં. ચ એટલે ચ છ જ ય, 5એ 5નો, અને સ કેટલા થશે? અહીંયા પણ 8 થશે, અહીંયા પણ 8 જ થશે. જો વર્ણોને કેવી કેવી ગોઠવણી કરી છે, કંઠમાં 8, તાલવામાં 8. ઋતુ રસાણામ મૂર્ધા આગળ, રૂ સ્વર, ટ વર્ગ, ટ ઠ ડ ઢ ણ અને ર, ર આ રેફ અને સ
અહીંયા એક વધશે, એક વધશે અહીંયા, રૂ ટ પાંચ છ ર સાત અને સ આઠ, આઠ થયા, રૂ પાંચ ને છ સાત આઠ, આઠ જ, આઠ જ છે તો અહીંયા પણ આઠ જ છે. રૂકાર ટ વર્ગ એટલે ટઠ ડ ન પાંચ, રેફ ર અને સકાર, આ રીતે એનું ઉચ્ચારણ સ્થાન મૂર્ધા. પણ મૂર્ધા કોને કહીશું? તો મૂર્ધા ઉપરનો ભાગ છે, તાળવાથી ઉપરનો ભાગ મૂર્ધા. જેમ કે રૂ ટ ટ એટલે જીભ હજી થોડી ઉપર જાય છે, જીભ ઉપર જાય છે તાળવા કરતા, બરોબર છે. ઠ ત્યાં પણ જીભ ઉપર જાય છે, ઉપર વળે છે, આ રીતે અણ સુધી પહોંચશે. પછી આગળ ઋતુલસા નામ દંતાહા, હવે સિદ્ધિ આવી જાય છે, પાછી દાંતમાં આવી જાય છે, જીભ દાંતને અથડાય છે. લુ લકાર લુકાર ત વર્ગ ત એટલે કે તથ દ ધન અને લ અને સ, આટલાનું ઉચ્ચારણ સ્થાન દંત છે. છેલ્લું એટલે કે પાંચમું મુખ્ય પાંચ, ઉપઉપદમાન્યા નામ ઓષ્ઠવ, ઓષ્ઠવ અહીંયા ઓષ્ઠવ જ્યારે વાપરે છે ને, દંતહામાં બહુવચનમાં, મૂર્ધામાં એક વચન, તાલુમાં એક વચન, કંઠમાં એક વચન, કંઠમાં એક વચન, કંઠ એક જ છે, એમાં આઠ વર્ણો નીકળ્યા. તાલુ તાળુ એમાં પણ એક જ એક વચન છે, મૂર્ધામાં એક વચન છે, પણ દંતહા ત્યારે બહુવચન છે. દાંત કેટલા છે? બત્રીસ છે, એટલે બહુવચન છે, દંતહા કહ્યું છે. એટલે જીભ બધા દાંતને સ્પર્શ કરે એવું થયું, કારણ કે બહુવચન છે. પછી ઓષ્ઠવ દ્વિવચન છે, ઓઠ કેટલા છે? બે છે, એટલે દ્વિવચન વાપરી છે, ઉપર નીચે બે ઓઠ છે, એટલે ઉ ને ઉકાર, ઉ એટલે ઉકાર, પ એટલે પુ એટલે પ વર્ગ, અને ઉપદમાન્યા નામ. આગળ આપણે જે જોયું, જીવા મૂલ્ય નહીં પણ ઉપદમાન એટલે કે પ ને ફ, પ ને ફ, અને આ આમના ઉચ્ચારણ ઓષ્ઠવ એટલે કે બે હોઠ છે, એક નહીં બે હોઠ છે, બે હોઠ ભેગા થાય છે એટલે દ્વિવચન છે. કારણ કે હોઠ તો છે પણ એકલા હોઠથી ના ઉચ્ચારણ થાય, બે ભેગા કરશો તો જ મેળવશે, એટલે ઓષ્ઠવ શબ્દ દ્વિવચન મુખ્ય છે. છેલ્લે યમંગણા નામ નાસિકા છે, આ એક વધારાનું છે, એમાં પણ બે છે. પેલા ઉપરમાં બધામાં આવી જાય છે, પાંચ પાંચમાં એક એક, છેલ્લો પાંચમો પાંચમો તો આવી જ જાય છે, દરેકનો સ્વતંત્ર અલગ અલગ છે. જેમ કે કથા ગગામાં અંગ છે, કંઠ છે, પણ પછી પાછું ઉચ્ચારણ સામે બદલાઈ જાય, પણ એ બધાનું એક પાછું કોમન છે નાક. પાંચે પાંચના ઉચ્ચારણ સ્થાન અલગ અલગ છે, પણ એ પાંચે પાંચમાં નાસ નાસિકા બધાનું સરખું છે. પાંચે પાંચનું ઉચ્ચારણ સ્થાન જુદું, પણ નાક બધામાં સરખો ભાગ ભજવે છે, એક જ છે. એટલે મુખ નાસિકા વચનો અનુનાસિક. હવે મુખ કહેવા જઈએ તો પાછા પાંચે પાંચ સ્થાન જુદા જુદા છે વર્ણોમાં, પણ નાસિકામાં એક છે, એ ખાસ ધ્યાન રાખવું. એટલે યમંગણા નામ નાસિકા છે, એટલે કે સાથે નાસિકાનો પણ પ્રયોગ. પેલા પાંચ જુદા જુદા ખરા, પ્લસ નાસિકા બધામાં કામ કરે છે, એટલે મુખ નાસિકા વચનો અનુનાસિક આ રીતે થાય છે. એ પછી કેટલાક વર્ણો પાછળ હજી થોડાક રહી ગયા છે, એ દઈ તો હો કંઠ તાલુ, એ દઈ તો હો કંઠ તાલુ. હવે એને જ્યારે છૂટા પાડીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એત છૂટું પાડીશું ત્યારે એત થશે, એત. હવે એત એવું કહેવા માંગે છે, તપરકરણ થયેલું છે, આ તપરકરણ પછી પાછળ આવશે, કે તપરકરણ એટલે પાછળ જ્યારે ત લાગે સ્વરને ત્યારે સમજવાનું છે કે એ તત્કાલ પૂરતો એ એટલો જ ભેદ બતાવે છે, નહીં તો 18 ભેદો છે, એ 18 માંથી માત્ર જે વર્ણ છે એટલો જ સમજવાનો છે 18 માંથી, એટલા માટે એ તપરકરણ થયેલું છે એ ત. પણ સંધિ યુક્ત છે એટલે એ દઈ તો હો બનાવી દીધું છે, દ્વિવચન બનાવી દીધું છે, ષષ્ઠી દ્વિવચન, એ દઈ તો એટલે એત એ તૌ આવું છે, એટલે એકાર અને ઐકાર આ બે, કંઠ અને તાલુ, કંઠ અને તાલુ ઉચ્ચારણ સ્થાન છે.
એ રીતે ઓ દવ તો હો, ત્યાં પણ ત છે, એટલે કે ઓ એકલો, એના બીજા ભેદ નહીં સમજવાના, એકલો ઓ અને ઔ, આ બંને દ્વિવચન છે. ઓ અને ઔ એનું ઉચ્ચારણ સ્થાન કંઠ અને ઓષ્ઠ છે. પેલામાં ઉપર કંઠ તાલુ હતું, અહીંયા કંઠોષ્ટમ છે. એક વર્ણ એવો છે, ખાલી એક જ, વકારસ્ય દંતોષ્ટમ, વ, એનો દાંત અને ઓષ્ઠ બે સાથે ચાલે છે. વકારસ્ય દંતોષ્ઠમ, વ બોલો હોય તો દાંત અને ઓષ્ઠ બે કામ કરશે. જીવામૂલ્ય છે, જીવામૂલ્યમાં ખ્યાલ આવે એવો છે. અને નાસિકા અનુસ્વાર છે, અનુસ્વાર જે છે એ માત્ર નાક, એકલું નાક, બીજું કોઈ નહીં. નાસિકા અનુસ્વાર છે, અનુસ્વાર જે છે એકલો નાકથી બોલાય. આ મોડું બંધ કરી દેવાનું, ખાલી નાકથી એમ કે છે નાસિકા છે, પણ કોઈ પણની સાથે રહેશે. તો આ થઈ ઉચ્ચારણ સ્થાન સાથે પ્રયત્ન. પ્રયત્ન બે પ્રકારના છે, બાહ્ય અને આભ્યંતર. આભ્યંતરો બાહ્યશ્ચ યત્નો દ્વિધા. પ્રયત્નનો અર્થ થાય છે કે જે તે વર્ણ જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે એ કેવો એનું સાહસ પડે છે, એનું પ્રયત્ન થાય છે, અંગો અંદર શું થાય છે ઉચ્ચારણ કરતી વખતે, અને એમાં બહારથી અને અંદરથી બે રીતે એમ કેવું છે. યત્નો અંદરથી એટલે કે બોલ્યા પહેલા અંદર શું થાય છે, અને બાહ્ય બહારથી શું થાય છે, એટલે યત્નો દ્વિધા, આભ્યંતરો બાહ્યશ્ચ. આભ્યંતર 5 છે અને બાહ્ય 11 છે. પ્રયત્ન હવે ઉચ્ચારણ સ્થાન નહીં કહેતો, પ્રયત્ન કહીએ છીએ, પણ ઉચ્ચારણ સ્થાન સાથે પ્રયત્નને લેવા દેવા રહેશે. તુલ્યાસ્ય પ્રયત્નમ સવર્ણમ સૂત્ર છે, તુલ્યાસ્ય પ્રયત્નમ સવર્ણમ આવું સૂત્ર આવશે, તો ત્યાં આ જરૂરી રહેશે બંનેનું કોમ્યુનિકેશન જાળવવા માટે. કારણ કે જેમ કે ઈકો યણચી સૂત્ર જે છે, યણ સંધિમાં ઈકની સ્થાને યણ થાય છે, પણ યણચાર છે અને ઈકચાર છે, કોણ કોની સાથે મળશે, ત્યારે આ પ્રયત્નો જરૂરી છે. જેમ કે ઈકમાં ઈ છે અને યણમાં ય છે, એમાંય ચાર છે, તો પહેલો ઈ, તો ઈનું ઉચ્ચારણ સ્થાન અને યણમાં ઉચ્ચારણ સ્થાન ઈનું જેવું છે, તે ઈચ્યુષાનામ તાલુ, તાલુ છે, તો તાલુનું યણમાં કયું સ્થાન છે, તો કે યનું છે, ઈચુ ય આવે છે, એટલે ઈ અને ય બેનું ઉચ્ચારણ તાલુ, તો આ બેનો જ મેળાવશે, એને તુલ્યાસ્ય પ્રયત્ન સવર્ણમ કહીશ, બીજાનો મેળાવશે નહીં એની સાથે. તો આ રીતે પછી વિગત આગળ જોઈશું, તો ત્યાં આ પ્રયત્ન કામ આવશે, તુલ્યાસ્ય પ્રયત્ન સવર્ણમમાં. અચ્છા, તો હવે આમાં એક સરસ રીત છે, આમાં ભલે નથી આપી, 11 બાહ્ય પ્રયત્નો પછી પેલા 5 આવશે. નામકરણ પેલા કરીએ છીએ, માત્ર સંજ્ઞા છે ને એટલા માટે વિવાર સંવાર શ્વાસ નાદ ઘોષ અઘોષ અલ્પપ્રાણ મહાપ્રાણ ઉદ્દાત અનુદાત અને સ્વરિત. પાછલા 3 છે એ માત્ર અચને લાગુ પડશે, એટલે કે 9 જ લાગુ પડશે, ઉદ્દાત અનુદાત અને સ્વરિત, વિગતે પછી ઓળખાવીશું. હવે વિવાર સંવાર જે છે એ બેને ગ્રુપ જુદા પાડી દેવાના છે, એટલે કે ઉદ્દાત અનુદાત અને સ્વરિત એ 3ને બાદ કરો, એ માત્ર અચને લાગુ પડે, એટલે કે સ્વરને લાગુ પડે, પણ બાકીના જે જોડી છે, જોડી એટલે વિવાર સંવાર બે ભેગા આવ્યા, શ્વાસનાદ ભેગા આવ્યા, ઘોષઘોષ ભેગા આવ્યા, અલ્પપ્રાણ મહાપ્રાણ ભેગા આવ્યા, પણ એ જોડી આપણે તોડી નાખવાની છે, તો અર્થ ખબર પડશે જોડી તોડશું તો. કારણ કે જે પ્રયત્નો છે એમાં વિવારને એક બાજુ મૂકો, સંવારને એક બાજુ મૂકો, શ્વાસને એક બાજુ મૂકો, નાદને એક બાજુ મૂકો, ઘોષને એક બાજુ મૂકો, અઘોષને એક બાજુ મૂકો, અલ્પપ્રાણને એક બાજુ મૂકો, મહાપ્રાણને એક બાજુ મૂકો. કારણ કે વિવાર જુદો છે, સંવાર જુદો છે, આ જોડું જોડું નથી પાછું, એટલે જુદા પાડીએ છીએ. કારણ કે વિવાર જુદો છે ને સંવાર જુદો છે, શ્વાસે જુદો છે ને નાદે જુદો છે, ઘોષ જુદો છે ને અઘોષ જુદો છે, અલ્પપ્રાણ જુદો છે, મહાપ્રાણ જુદો છે,
અને પેલા તો માત્ર ઉદાત અનુદાત સ્વરિત તો એકલા અચને લાગુ પડે છે. અચ્છા, હવે એને સમજવા માટે હવે નીચે વ્યાખ્યા આવે છે. ખરો વિવારાહા શ્વાસાહા અઘોષાસ ચ, આ એનું સૂત્ર છે. ખર એટલે પ્રત્યાહાર, આગળ આપણે 42 જોયા એમાં ખર છે બરાબર 13 વર્ણો, 11મું સૂત્ર અને 13મું સૂત્ર બરાબર ખર, 13 વર્ણો આવે છે. અને પેલો અહીંયા વિવાર સંવારમાંનો વિવાર, વિવારાહા, એ ખર એ જ વિવાર છે. ખર 13 વર્ણો એ જ વિવાર છે અને એ જ શ્વાસ છે. શ્વાસાહા એ 13 એ જ શ્વાસ છે. અને એ જ 13 અઘોષ છે. એ જ 13. હવે જોડખું તમારે બનાવવાનું થશે, વિવાર શ્વાસ અઘોષ. હવે ઘોષ અઘોષમાં આવડું થઈ ગયું છે, પેલું વિવાર શ્વાસ ત્યાં સુધી બરોબર, પણ ઘોષ અઘોષમાં પેલું અઘોષ છે પછી ઘોષ થઈ જાય છે. તો આ રીતે એ ત્રણનું જોડખા જુદા પાડવાના છે અને અલ્પ પ્રાણ મહાપ્રાણ જુદા પાડીએ એટલે આમાં ત્રણ ભાગ પડશે, કુલ ત્રણ ભાગ પડશે. વિવાર સંવારમાંથી શ્વાસનાદ અને ઘોષ અઘોષ, એમાં ઘોષ અઘોષમાં અઘોષ ઘોષ થઈ જશે. વિવાર શ્વાસ અને અઘોષ થઈ જશે, પછી સંવારનાદ અને ઘોષ થઈ જશે. એટલે વિવાર શ્વાસ અને અઘોષ એ જ ખર, એ જ 13 ખર બરાબર ખર. ખર બરાબર વિવાર, ખર બરાબર શ્વાસ, ખર બરાબર અઘોષ. આ રીતે સમજવાનું થશે, વિવાર ખર શ્વાસ અને અઘોષ. ખર પ્રત્યાહાર છે એટલે કે 13 વર્ણો, અને એ જ 13 વર્ણો એ જ વિવાર અને એ જ શ્વાસ અને એ જ અઘોષ, એ જ અઘોષ. હર્ષ, હવે નંબર 2 આગળ વધીએ, એના પછી બાકી રહ્યું એ બાકીના વર્ણો. હસ, હસ એ પ્રત્યાહાર છે એટલે હસમાં હયવરટનો હ છે, અને સ જે છે એ જબગડ 10મા સૂત્રમાં છેલ્લો સ છે, બરાબર હસ થશે. પછી એમાં પેલો વિવાર પછીનો સંવાર આવ્યો, નાદ આવ્યો, શ્વાસ પછી નાદ આવ્યો અને ઘોષ આવ્યો. તો હસ એ જ સંવાર, એ જ નાદ અને એ જ ઘોષ, બરાબર હસ. પેલામાં 13 ને બાદ કરી દઈએ તો ખર થઈ જશે, એટલે આ રીતે પણ બે ભાગ પડી જશે, આ રીતે પણ બે ભાગ પડી જશે, ખર અને હસ, ખર અને હસ. અચ્છા, હવે અલ્પ પ્રાણ અને મહાપ્રાણ માટે જુદું જોડખું બને છે. હવે વર્ગની વાત આવી, હવે વર્ગની વાત આવી, હવે વર્ગની વાત આવે ત્યારે કુચુટુ તુપુ એટલે કે ક વર્ગ, ચ વર્ગ, ચ વર્ગ, ત વર્ગ ને પ વર્ગ. તો એ દરેક વર્ગના વર્ગાણામ પ્રથમ તૃતીય પંચમા એટલે કે એકી સંખ્યા, પાંચમાં એકી સંખ્યા, પ્રથમ એકી સંખ્યા, તૃતીય એકી સંખ્યા, પંચમ એકી સંખ્યા. વર્ગાણામ પ્રથમ તૃતીય પંચમ એટલે ટૂંકમાં એકી સંખ્યા. અને યણ, યણ એટલે આપણો પ્રત્યાહાર, યણ પ્રત્યાહાર, યણ પ્રત્યાહાર એટલે અંતસ્થ, અંતસ્થ. આ અલ્પ પ્રાણ છે વર્ગના એકી સંખ્યા, પાંચમાં 1, 3, 5 આ એકી સંખ્યા, અને યણ એટલે કે અંતસ્થ. આ જે વર્ણો છે એ અલ્પ પ્રાણ છે, અલ્પ પ્રાણ છે. બાકીના વધ્યા એ મહાપ્રાણ એટલે કે બેકી સંખ્યા, વર્ગની બેકી સંખ્યા એટલે 2 અને 4. અને અહીંયા રહી જતું હતું સલ, પેલું યણ હતું, હવે સલ રહી જતું હતું, ઉષ્માક્ષર રહી જતા હતા. સલ, સલ એટલે ઉષ્માક્ષર. સલ ક્યાં આવશે? તો સ સ સ 13મું સૂત્ર અને 14માનું લ એટલે હ આવશે ખાલી, બરાબર 4 ઉષ્માક્ષર એટલે બેકી સંખ્યા 5 વર્ગમાંથી એટલે કે બીજો અને ચોથો વર્ગ અને શલ એટલે કે ઉષ્માક્ષર, આ થયા
મહાપ્રાણ. આ થયા મહાપ્રાણ. આ એકદમ શોર્ટકટ સમજવા માટે, સાથે પ્રત્યાહાર પણ અંદર આવી જાય છે અને નામકરણ આવી જાય છે. એટલે મૂળ તો આ સંજ્ઞાકરણ છે. હવે આ જ વસ્તુ આગળ વપરાશે સૂત્રોમાં. આ શોર્ટકટ છે. બાહ્ય પ્રયત્નની વાત થઈ હો, અને ઉદાત અનુદાત સ્વરિત છે એ માત્ર અચને લાગુ પડે. એટલે કે નવે નવને ઉદાત અનુદાતને સ્વરિત લાગુ પડશે. નવે નવને, નવે નવ ઉદાત ગણાશે, નવે નવ અનુદાત ગણાશે, અને નવે નવ સ્વરિત પણ ગણાશે. ઉદાત ઉપરથી, અનુદાત નીચેથી, સ્વરિત મધ્યમ, મુખના ત્રણ ભાગ પડી ગયા. તો આ રીતે ઉદાત અનુદાત એ માત્ર સ્વર. હવે આભ્યંતર પ્રયત્ન જે છે એ પાંચ છે. એ પાંચમાં નામકરણ છે સ્પૃષ્ટ, ઈસત સ્પૃષ્ટ, ઈસત વિવૃત અને વિવૃત સંવૃત. આ નામકરણ છે. સ્પૃષ્ટ નો અર્થ થાય છે આમ સ્પર્શ થાય છે, 25 ઉચ્ચુટ તુપુ, અથવા તો પાંચ વર્ગ જે છે એને આપણે સ્પૃષ્ટ કહીશું, સ્પૃષ્ટ કહીશું. પછી ઈશત સ્પૃષ્ટ, યવર અલ જેનું નામ આપ્યું હતું યણ, એ અંતસ્થ જે છે એ ઈશત સ્પૃષ્ટ છે. સાથે સાથે એના પછીનું ઈશત વિવૃત, એ ઉષ્માક્ષર છે, સ સ સ અને હ જેનું નામ આપ્યું હતું સલ, જેનું નામ આપ્યું હતું સલ, એ ઈશત વિવૃત છે. અને અચ એટલે કે નવ સ્વરો છે એ વિવૃત છે, વિવૃત છે. પણ છેલ્લો અ જે છે એ પ્રયોગ અવસ્થામાં એ સંવૃત છે. આટલું ધ્યાન રાખો, પ્રયોગ અવસ્થામાં સંવૃત છે, બાકી વિવૃત છે. હવે પાણીની અષ્ટાધ્યાયનું છેલ્લું સૂત્ર કહી દઉં. આ અ આવ્યો ત્યારે અ અ આવું છે છેલ્લું સૂત્ર જે હોય. અ બે વાર અનો રિપીટ થયો છે. પાણીનીનું પહેલું સૂત્ર વૃદ્ધિરાદય છે, પણ છેલ્લું સૂત્ર અ અ ડબલ અ છે. અહીંયા અ આવ્યો એટલે મને યાદ આવ્યું. પણ એ કેમ અ અ કર્યું છે? બહુ કારણ મોટું છે એમાં, કે આ અ જે છે એ અ અચ સ્વર તો છે, પણ એ સ્વરો કેવા છે? વિવૃત છે. પણ અવર્ણ પ્રયોગ અવસ્થામાં જ્યારે ઉપયોગ કરીએ છીએ ત્યારે સંવૃત બને છે, બાકી વિવૃત છે. જો એનો પ્રયોગ ના હોય તો વિવૃત થઈ જશે. એટલે પાણીની આખું 4000 માહેશ્વર સૂત્રો પૂરા કરી દીધા, વર્ણન પૂરું કરી દીધું. હવે એને વિરામ લેવો છે કે હવે આગળ કશું કરવું નથી, એટલે એને શું કરી દીધું? વિવૃત સંવૃતમાં, એટલે વિવૃતમાંથી સંવૃત કરી દીધો, મુક્તિ આપી દીધી કે હવે તારું કામ નથી, ઊંઘી જા. બરાબર. અ અ પણ પછી પ્રયોગ અવસ્થા જ્યાં સુધી અત્યાર સુધી કામ કર્યું એટલે એ વિવૃત રહ્યો. આ અ અ નો ભેદ છે. તો આ રીતે અહીંયા એક રૂ અને લુ બેના ઉચ્ચારણ ઉચ્ચારણ સ્થાન જુદા છે, જુદા છે. પણ આપણો વાર્તિક જરાક સુધારે છે કાત્યાયન. એ કાત્યાયન એવું કહે છે કે ભલે બે જુદા છે પણ બંનેને એક ગોત્રમાં સમાવવા પડશે, આવું કહી રહ્યો છે. કારણ કે રૂ માં રૂ આવે છે અને લુમાં રૂ આવે છે, પરિણામે બેને એક ગોત્રના માનવા પડશે, આવું વાર્તિકકાર કહી રહ્યો છે. સવર્ણ ગણવા પડશે. આમ સવર્ણ નથી. કેમ સવર્ણ નથી? તો કે રૂનું ઉચ્ચારણ સ્થાન એ મૂર્ધા છે અને લુનું ઉચ્ચારણ સ્થાન દંત છે, બે એક નથી. પણ છતાં રૂ રૂ બે સરખું વંચાય છે, રૂ ને લુમાં. પરિણામે બંને સાવર્ણ સવર્ણ એટલે કે સરખા વર્ણ તુલ્યાશય પ્રયત્ન સવર્ણમાં લેવા પડશે, નહીં છતાં એમ કહે છે. અને પરિણામે આ બેના ભેદો જે છે, આમ તો રૂના 30 થશે 18ની જગ્યાએ, કારણ કે 12 બીજા ઉમેરાય છે, સવર્ણ બનવાને કારણે 30 થઈ જાય છે. 18 ને 12 30 થશે.
એટલે સવર્ણ ગણવા પડ્યા છે વાર્તિકકારે. જેમ એક આગળ ઈતમાં આવે છે, પછી જેમ આવશે ત્યારે કહીશ. એટલે વાર્તિકકારે જ્યાં જ્યાં જરૂર પડી, મુક્તાના મનુરક્ત પેલું વ્યાખ્યા છે કે જે નહીં કહેવાયું અને રહી ગયું છે, જે કાઢવા જેવું છે, એ જે વાર્તિકે પૂરું કરે છે, કાત્યાયન પૂરું કરે છે. તો આ રીતે અહીંયા એક વાર્તિક ઉમેરાય છે અને બંનેને સવર્ણ બનાવી દે છે, નહીં હોવા છતાં. આ એક જ ભેદ તફાવત છે. જે સવર્ણ સંજ્ઞા તુલ્યાસ્ય પ્રયત્નમ સવર્ણમ, આમ તો જુદા છે ઉચ્ચારણ સ્થાન, છતાં ભેગા કરવા પડ્યા છે. તો તુલ્યાસ્ય પ્રયત્નમ સવર્ણમાં આમાં સાવર્ણ તરીકે રુ અને લૃને લીધા છે. સ્વરો જે છે એટલે કે અચ્છ, એ રસ્વ દીર્ઘ અને પ્લુત. રસ્વ એટલે એક માત્રા, દીર્ઘ એટલે બે માત્રા, અને પ્લુતની ત્રણ માત્રા. પણ એક માત્રા કોને ગણવી, બે માત્રા કોને ગણવી, અને ત્રિમાત્રા કોને ગણવી? તો શોર્ટમાં આંખનો એક પલકારો એક માત્રા, અથવા તો નાડીનો ધબકારો એક માત્રા. નાડીના બે ધબકારા, આંખના બે પલકારા બે માત્રા, અને બે થી વધારે આંખના ત્રણ એટલે પલકારા સુધીનો સમય, અથવા તો નાડીના ત્રણ ધબકારા, તો એને પ્લુત કહેવાય છે. પછી વધારે થાય તો બધાને પછી વધારે નહીં કરી, પણ ત્રણમાં જ સમાવેશ કરો. આ રીતે સ્વરોના પ્લુત તો માત્ર વેદમાં જ આવશે, લૌકિક સંસ્કૃતમાં આવશે નહીં. આ રીતે નવે નવના જે પાંચ શરૂઆતના છે એના 18 ભેદો થશે,